इति ज्ञातम् शास्त्रम् इदं मुक्तं मया नघ एतद् बुद्ध्वा बुद्धिमान् स्यात् कृतकृतश्च भारत। હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષદસુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે પુરુષોત્તમ યોગ નામ પંચદશો અધ્યાયઃ. શ્રીકૃષ્ણ અર્પણમસ્તુ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે. ચરણથી શરૂઆત કરીએ. ભગવાનના મહાન ભક્તો શ્રીલા પ્રભુપાદ, જયા પતાકા સ્વામીજી, ગુરુ મહારાજ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, જેમની પાસેથી આ જ્ઞાન આપણે મને મળ્યું, બરાબર, અને હું શીખ્યો, એ બધાને આપણે અંતઃકરણ પૂર્વક નમન કરીએ અને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે નમસ્કાર કરીએ, વંદન કરીએ. ભગવાનની કૃપાની યાચના માટે આપણે આજીજી કરીએ કે ભગવાન આ જ્ઞાન અમને, તમારા દિવ્ય શબ્દો છે, અમારી કોઈ યોગ્યતા નથી, કોઈ લાયકાત નથી કે હું બોલી શકું, તમને સમજાવી શકું, કે આપણે બધા સાંભળી શકીએ, કોઈ લાયકાત નથી, પણ ભગવાનની કૃપાની યાચના કરીએ તો આપણને થોડું ઈઝી પડે સમજવામાં. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાનો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. બધાનો ખૂબ ખૂબ આભાર. અંતઃકરણ પૂર્વક હું તમારું બધાનું સ્વાગત કરું છું. મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા 15મા દિવસે પણ મારી સાથે જોડાઈ રહ્યા છો. તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય. હરે કૃષ્ણ. આ જે 3 ગુણો છે, બરાબર, એ ગુણોને વંદન કરું છું. ભૌતિક જગતની અંદર પણ આગળ વધવું હોય ને તો પણ ઉત્સાહ જોઈએ, ધૈર્ય જોઈએ, નિશ્ચય જોઈએ. આધ્યાત્મિક જગતમાં તો જોઈએ જ કમ્પલસરી છે, બરાબર. તો તમારા આ જે 3 ગુણો છે એમને હું વંદન કરું છું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ફરીથી હું તમારું બધાનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આપણે આ ચેપ્ટરની. ખૂબ સુંદર અધ્યાય છે, ખૂબ સરસ, ઘણું બધું જાણવાનું, ઘણું બધું શીખવાનું અને ઘણા બધા ડાઉટ્સ આપણા ક્લિયર થાય એવો આ અધ્યાય છે. પૂર્ણ પુરુષોત્તમ યોગ, બરાબર. તો 18 દિવસમાં ભગવદ્ ગીતા સમજો એ જે આપણો કોર્સ છે, નામાનિષ્ઠા દાસ પ્રભુજી તરફથી જે આ કોર્સ છે, તો આપણે વંદન કરીએ નામાનિષ્ઠા દાસ પ્રભુને, બરાબર. એમની પાસે પણ આપણે કૃપાની યાચના કરીએ કે આ જ્ઞાન આપણે સમજી શકીએ, કારણ કે આ બધા ભગવાનના શાશ્વત ભક્તો છે. એમની કૃપા આપણા ઉપર થાય તો બહુ ઈઝી પડે આ બધું સમજવું. તો ઉપરની સાઈડમાં ફોટો છે, ભગવાન છે,
એ હસ્તિનાપુર થી જયારે દ્વારકામાં પ્રવેશ કરે છે ત્યારનો ફોટો છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કેટલું દેદીપ્યમાન તેજ ભગવાનનું આપણને દેખાય, સુંદર મજાનું. નીચે શ્રીલા પ્રભુપાદજી છે, ભગવાનના શાશ્વત ભક્ત છે. બરાબર. તો શરૂઆત કરીએ. પહેલો શ્લોક. શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુર અવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. તો ભગવાન શું કે છે અહીંયા? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કે છે કે ભાઈ એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે કે જેના મૂળ ઉપરની તરફ છે, શાખાઓ નીચેની તરફ છે. એટલે ભગવાન એક કલ્પના કરે છે. આપણને ભગવાન જો એક એનાલોજી આપે છે. એનાલોજી એટલે કે ઉદાહરણ આપે છે. ઉદાહરણથી ભગવાન છે આપણને સમજાવે છે. તમને એમ થાય કે અધ્યાયની શરૂઆત જ ઊંધા વૃક્ષથી થઈ, આવું કેવું ભાઈ, કઈ રીતના સમજવાનું? ભગવાન પાછું શું કે છે એમાં આપણને કે ભાઈ એમના મૂળ ઉપરની તરફ છે, શાખાઓ નીચેની તરફ છે. પાછા એના પાંદડા શું છે? તો કે પાંદડા વેદ મંત્રો છે. અને જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. આવું કેવું વળી? ઊંધું વૃક્ષ છે, બરાબર, છતાં એને સમજીએ તો સાચું જ્ઞાન છે. બરાબર, ઊંધું છે અને સાચું છે ને એમાં વેદોનો જ્ઞાતા છે. આવું કેવું વળી? તમે કોઈ જોયું છે આવું વૃક્ષ? હરે કૃષ્ણ. મૂળ ઉપર હોય અને પાંદડાઓ નીચે હોય, શાખાઓ નીચે હોય. કોણ કે છે મને? હરે કૃષ્ણ. ઓકે, એક જ હેન્ડ રેસ છે, બહુ ઈઝી છે, ગેસ કરો. ચલો, હરે કૃષ્ણ. બોલો બેલા શાહ માતાજી, તમે બોલો. ચલો, આવું વૃક્ષ તમે ક્યાં જોયું છે? હરે કૃષ્ણ. મૂળ ઉપર હોય અને પાંદડાઓ નીચે હોય, આવું વૃક્ષ ક્યાં જોયું છે? પાણીમાં. કોણ બોલે છે? હરે કૃષ્ણ. વેલુભા બોલો છો, બરાબર, એક્ઝેક્ટ આન્સર છે. હા, બોલો પૂનમ માતાજી, બોલો તમે. ચલો. પાણીમાં પ્રતિબિંબ પડે ત્યારે એવું દેખાય. હા, તમે કોઈ તળાવ કિનારે ગયા હોય અને તો તમે જોવો તો તમને ખ્યાલ આવે. આ વૃક્ષની અંદર તમે જોવો ને તો એમાં સૌથી ઉપર મૂળ તરફ જો બ્રહ્માજી છે, બરાબર. સત્યલોક આપણે જોયું હતું. નીચે આવો ધીમે ધીમે દેવલોક છે, બરાબર. એની નીચે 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 જતા જાવ તો મનુષ્ય છે. એની નીચે જો બધી પશુઓની યોનિઓ છે. તમને દેખાય છે ને આ વૃક્ષમાં બધું? બરાબર. તો એટલે આપણે વિચારવાનું છે કે આપણે ઉપરની સાઈડમાં જાવ. અને ભગવાન શું કામ આ એનોલોજી થી સમજાવે છે આપણે આગળ જાણીશું. તો જનરલી બે રીતના જોઈ શકાય. તમે કોઈ નદી કિનારે જાઓ અને તળાવ કિનારે જાઓ, સ્વચ્છ પાણી હોય તો તમે જો આ પ્રતિબિંબ આપણને કેવું ઊંધું વૃક્ષ છે આપણને દેખાય છે. અને બીજું કે તમે ઊંધા લટકી જાઓ અને તમને ઊંધું વૃક્ષ દેખાય. પણ બે કન્ડિશનમાં તમને વિશ્વાસ હોય છે ભાઈ જે મને દેખાય છે ને એ સત્ય નથી, સાચું નથી. તો ભગવાન આવું એક્ઝામ્પલ આપણને શું કામ આપે છે? ભગવાન છે આપણને સમજાવવા માંગે છે કે ભાઈ અહીં જે ભૌતિક જગતની અંદર જે કંઈ પણ છે, બરાબર, એ વાસ્તવિક નથી, એ પરાવર્તન છે. શેનું પરાવર્તન છે? તો કે જે આપણે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, આધ્યાત્મિક જગત છે. આપણે જોયું તો ગોલોક ચાર્ટ ની અંદર કે આધ્યાત્મિક જગત એ ક્યાં છે, બરાબર, અને ભૌતિક જગત ક્યાં છે, બરાબર. તો એનું આખું પરાવર્તન છે. અહીંયા જે કઈ છે કઈ વાસ્તવિક નથી, છતાં આપણને બધાને કેવું થાય મારું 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 મારું, બરાબર. પણ એ બધી વસ્તુનો અંત છે એ નિશ્ચિત છે. આપણને એમ લાગે કે ભાઈ અહીંયા બધું જે કઈ છે કેવાય શાશ્વત છે, બરાબર, બધું મારું છે. પણ થોડાક જ સમયમાં કોઈ પણ વસ્તુ આપણે છોડી દેવાની છે, બરાબર. કઈ વસ્તુ અહીંયા શાશ્વત છે નહીં, બરાબર. જે વસ્તુનો જન્મ થાય છે એ વસ્તુનું મૃત્યુ છે એ નિશ્ચિત છે. વસ્તુ હોય, પશુ હોય કે કોઈ પણ યોની નજીવ હોય, ફિક્સ છે, બરાબર. તમે ગમે તે બનાવો, ભવ્યાતિ ભવ્ય મહેલ કેમ ના બનાવો, બરાબર, એની એક્સપાયરી ડેટ ફિક્સ જ છે. તમને એમ થાય કે હું મજબૂતમાં મજબૂત લોખંડ વાપરું, સારામાં સારો સિમેન્ટ વાપરું, પણ એનું અંત તો ભગવાન કે છે ફિક્સ છે. આપણે જોયું ને સિંધુ સંસ્કૃતિ, લોથલ સંસ્કૃતિ, હડપ્પાની સંસ્કૃતિ, બરાબર. અત્યારે આપણે જે કઈ ખોદાણ થાય ને બધા અવશેષો મળે, આપણે જોઈએ છે ને કે ભવ્ય નગરો હોય છે. આપણે અત્યારે જે ગટર વ્યવસ્થાઓ નથી હોતી, એ સમય એટલું કહેવાય કે સુંદર મજાની ગટર વ્યવસ્થાઓ, સુંદર મજાની કહેવાય કે નગરોની બાંધણી, બધું નષ્ટ થઈ ગયું ને. એક સમય કાળ આવે, કાળની થપાટ લાગે, બધું નષ્ટ, બરાબર. આપણે જોયું નાલંદા, તક્ષશિલા જેવી મોટી મોટી વિદ્યાલયો આપણા દેશની અંદર હતી, બરાબર, કે વિદ્યાપીઠો, યુનિવર્સિટી એવું કહેવાય, બરાબર, કે જ્યાં દેશ દેશમાં, વિશ્વના દરેક દેશમાંથી ત્યારે બધા કહેવાય કે એજ્યુકેશન માટે આવતા, બરાબર. ઢોલાવીરા જો પ્રભુ લખે છે, બરાબર છે. તો આ બધું નાશ થઈ જાય ને, કાળ કર્મે બધું ધીમે ધીમે નાશ થઈ જાય. એટલે ભગવાન શું કે છે, બરાબર, કે ભાઈ અહીંયા ભૌતિક જગતમાં બધું નાશવંત છે. અહીં કઈ
બરાબર શાશ્વત નથી, બધું અહીંયા પરાવર્તન છે, બધું અનિત્ય છે અને બધું અશાશ્વત છે. બરાબર કોઈ પણ સંસ્કૃતિ હોય, ઇવન નદી પણ 100 વર્ષેનું વેણ બદલાવે છે. ઇવન અમુક નદીઓ તો સુકાઈ જાય છે, જોવો ને અમુક નદીઓ ધીમે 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 સુકાતી જાય છે. બરાબર છતાં જો આપણે એવું માની લઈએ, બરાબર કે અહીંયા જ મજા છે ને આ જ બધું સાચું છે, તો પણ આપણે એવું વિચારીએ કદાચ તો પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? આ તો છે જ બધાના જીવનમાં, જન્મ સમયે જે કાંઈ પીડા, મૃત્યુ સમયની જે કાંઈ વેદના, બધાને ઘડપણ આવવાનું જ છે, બીમારીઓ બધાને આવવાની છે. હવે આપણે એમ થાય કે ભાઈ તો ત્યારે જોઈ લેશું જ્યારે આવશે ત્યારે. બરાબર તો કેમ ચાલશે? બરાબર તો આ રીતના એની કલ્પના આપણે આ ચિત્ર સાથે આગળ કરીએ. આગળનું ચિત્ર એનાલોજી એનું છે કે બે ટાપુ છે સુંદર મજાના. બરાબર એક ટાપુ ઉપર સરસ મજાનું ઘર છે, તમે જો, અને વચ્ચે નાનો એવો પુલ છે. આપણે પુલ ઉપર ચાલ્યા જાય ને પછી પુલ ઉપર આપણે ઉભા રહીએ, આપણને એમ થાય કે ભાઈ અહીંયા તો સુંદર મજાનો પવન આવે છે, ઠંડો પવન આવે છે, અને બરાબર મજા આવે એવું વાતાવરણ છે, નીચેથી બધું દેખાય, ઉપર ખુલ્લું આકાશ દેખાય છે. પણ રાત પડશે, બરાબર ઠંડી લાગવાનું ચાલુ થશે, બરાબર પછી તાપ, બપોરે તાપ પડશે, તમે પુલ ઉપર થોડી ના રહી શકશો. બરાબર ધીમે ધીમે કાળક્રમે એનો નાશ થવાનો. બરાબર તમને ત્યાં તમારી સેફટી કઈ નથી ને. બરાબર ઇવન વધારે પવન આવે તમને એથી પડી જવાનો ભય રહેશે. બરાબર આ બધું રહેવાનું. તો સાચો રસ્તો શું છે? તો ભાઈ ચાલીને આપણું જે ઘર છે ક્યાં જઈએ? બરાબર કારણ ત્યાં આપણે બધી સેફટી મળશે, ટાઢ, તડકો, બરાબર હિંસક પશુઓથી આપણને ભય નહીં રહે, વરસાદ, ગરમી. તો સેમ એવું છે કે ભાઈ આ જે જગત છે ટેમ્પરરી જગત છે. આ જગત છે પુલ છે, એની સાથે તમે સરખાવો. આપણે પુલ ઉપર ઉભા રહીએ ને આપણે એમ કહીએ ભાઈ અહીંયા જ મજા છે ને બધું અહીંયા જ છે, ભાઈ આના પછી કઈ છે તો ક્યાંથી ચાલશે? ભગવાન ક્લિયરલી કે છે, આ પુરુષોત્તમ યોગ અધ્યાય છે, સુંદર મજાનું ભગવાન એના ધામનું વર્ણન કરશે આની અંદર. બરાબર પણ આપણે તો અહીંયા જ રહેવું છે. બરાબર અહીંયા જ આપણે સેટ થઈ જવું છે. નથી આપણે કહેતા કે સુંદર મજાનું ટૂંકમાં સરસ સેટ થઈ જાય? આપણે બાળક નથી કહેતા કે સેટ થઈ જાય? છેલ્લા શ્વાસ સુધી આપણે કહેવાય સેટ થવામાં જ રહેતા હોય છે, પણ આપણે ક્યારેય સેટ થઈ શકતા નથી. બરાબર કારણ કે ભગવાન કહે છે કે ભાઈ આ તો પરાવર્તન છે, સ્પિરિચ્યુઅલ વર્લ્ડ નું પરાવર્તન છે. અહીંયા સાચો પ્રેમ પણ નથી, બધું વસ્તુ બધું ટેમ્પરરી છે. બરાબર સમજવું જોઈએ આપણે. ભગવાન શું કે છે? અધસ ઉર્ધ્વમ પ્રસુતાતસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધસ્ય મૂલાન્ય અનુસંતતાની કર્માનુબંધીની મનુષ્ય લોકે. કે આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે. ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. આપણે કાલ જોઈ લીધું ત્રણેય ગુણો, ત્રણેય ગુણોના લક્ષણો, ત્રણેય ગુણોની કેરેક્ટરિસ્ટિક જોઈ અને કઈ રીતના એની આગળ ગતિ થાય છે. જે ગુણોમાં કહેવાય કે આપણે પ્રેક્ટિસ કરીએ તો શું થાય. બરાબર તો તેની દાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે, અને આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાય છે. આપણે જોયું તો આપણને યાદ રહેવું જોઈએ કે 3 ગુણોનું જ્ઞાન ભગવાને આપણને કાલે કીધું હતું કે જ્ઞાન કેવું છે, તો કે મુનિઓને સિદ્ધિ આપનારું જ્ઞાન છે. મુનિઓને કયા 3 ગુણો છે? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરો, બહુ ઈઝી છે, કાલ જ ભણી ગયા છીએ આપણે. બોલો. રજોગુણ, તમોગુણ. રજો અને તમો. હા હેન્ડ રેઝ કરે છે પણ તમે બધા અનમ્યુટ કરીને બોલો છો. એવું ન કરો. આપણે નવા કોઈક ભક્તને પણ આગળ લાવીએ. તમે બધા તો બહુ હોશિયાર છો જ. બરાબર હેન્ડ રેઝ કરો, પછી હું નામ બોલું એમને આપણે પૂછીએ. બરાબર ને? વેરી ગુડ. તો સત્વ, રજ અને તમ. બરાબર સુંદર 3 આપણે કાલે જોયું. 3 ગુણોના આપણે લક્ષણો જોયા, કેરેક્ટરિસ્ટિક જોયા. ભગવાન કહે છે કે ભાઈ સકામ કર્મોથી બાંધે છે આ બધી વસ્તુ. આપણે કાલે એ પણ જોયું કે આ લઈ લેવું, તે લઈ લેવું, હું બહુ પુણ્ય કર્મ કરું, હું આ કરું, હું સત્વ ગુણમાં રહું, રજો ગુણમાં રહું, તમો ગુણમાં. પણ બધું સોનાની સાંકળ, ચાંદીની સાંકળ, લોખંડની સાંકળ બધું આપણે કાલે જોઈ લીધું. બરાબર તો હવે આગળ શું કે છે ભગવાન? કે આ વૃક્ષનું બરાબર વાસ્તવિક જે અનુભૂતિ છે, બરાબર એ આ જગતમાં કરી શકાતી નથી. બરાબર વૃક્ષનું જે વાસ્તવિક સ્વરૂપ છે એની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. આપણે એવું સમજી લઈએ કે અહીંયા જ બધું છે તો ક્યાંથી પોસિબલ છે? ભગવાન આપણને હવે આગળ સલાહ આપે છે કે કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, આનો અંત ક્યાં છે, આનો આધાર ક્યાં છે. પોસિબલ જ નથી. તમે આનો આદિ ક્યાં, અંત ક્યાં તમે સમજી ન શકો. પરંતુ મનુષ્ય શ્રુદઢ મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રોથી નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ભગવાન આપણને સલાહ આપે છે કે હવે એક્ઝેક્ટલી આમાં કરવાનું શું? તો કે આ વૃક્ષનું જે વિરક્તિનું મૂળ, આપણે વિરક્તિ આગળ ભણી ગયા, વૈરાગ્ય. બરાબર કે જે વધારે ખોટી જે આસક્તિઓ છે એ આસક્તિઓ આપણે છોડી ભગવાનમાં આપણું મન, ચિત્ત, બુદ્ધિ લગાડીએ તો આપણે આ કહેવાય કે વૃક્ષને આપણે કાપી શકીશું. બરાબર ભગવાન આપણને સલાહ આપે છે. બરાબર અહીંયા આપણે વારંવાર શું કામ આવવું છે આ જગતની અંદર? બરાબર આપણે કાલે જોયું હતું
કે આપણે અલગ અલગ યોનિઓની અંદર જન્મ થાય, કઈ યોનિઓમાં જન્મ થશે, ક્યારે થશે, કઈ આપણને કઈ ખબર નથી. બરાબર, મેં તમને કાલે કીધું કે આ જે ગોલ્ડન પીરિયડ છે, ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ થયો પછીના જે વર્ષો 10,000 યર્સ છે, ગોલ્ડન પીરિયડ છે. અત્યારે આ શક્ય બને કે આપણે 40-50 જણા આપણે બેઠા છીએ ઝૂમ ઉપર અને 1 કલાક ભગવાનની કહેવાય કે ભક્તિ, ભગવાનનું જ્ઞાન, બરાબર, એની ચર્ચા કરી શકીએ છીએ. આપણે સ્પિરિચ્યુઅલી અપલિફ્ટ થવાની બધા કોશિશ કરીએ છીએ. આગળ એવો સમય આવશે કે આ ચાન્સ જ આપણને નહીં મળે. ઇવન અત્યારે પણ તમે જોવો ને, અત્યારે પણ ઘણા બધા એવા ભક્તો છે, કેટલું બધું રજીસ્ટ્રેશન થાય અને કેટલા બધા કહેવાય ક્લાસ જોઈન કરી શકે, અનુકૂળતા ના મળે ને. અત્યારે કળિયુગ ચાલે છે, પોસિબલ બધાને અનુકૂળતા થાય જ નહીં. વિચારી જ ના શકે કે ભગવદ્ ગીતામાં 1-1.5 કલાક હું રોજ આપી શકું. તો આ સૌભાગ્ય બધાને પ્રાપ્ત નથી થતું. આપણે બધા બહુ કહેવાય ખૂબ કહેવાય નસીબદાર છીએ કે આપણા બધાનું ખૂબ સરસ બોન્ડિંગ છે કે આપણે રોજ 50-60 જણા બેસીએ છીએ અને ભગવાનના કહેવાય કે જ્ઞાન નું આપણે આસ્વાદન લઈએ છીએ. બરાબર, તો ક્યાં જવાનું છે? ભગવાન આગળ કહે છે કે ભાઈ કાપી નાખવું જોઈએ, ત્યાર પછી શું? તો કે તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ જ્યાં ગયા પછી પાછું આવવાનું રહેતું નથી. અને ત્યાં તેને કોને? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તે જ વિસ્તાર પણ. આપણે જોયું હતું ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. બરાબર, દરેક કારણોના કારણ છે ભગવાન છે, બધું આરંભ ત્યાંથી થાય છે. તો આપણે એનું શરણું લેવું જોઈએ. તો હવે તફાવત છે આપણે જોઈએ તો આપણે ખ્યાલ આવે કે ભાઈ આપણે શું કામ જવું છે આધ્યાત્મિક જગતની અંદર. તો ભગવાન છે શ્લોકની અંદર આ બધું સમજાવે છે કે ભગવાનનું આધ્યાત્મિક વિશ્વ કેવું છે. ભગવાનનું આધ્યાત્મિક વિશ્વ છે કાયમી છે, અને આપણે અહીંયા બધું વાસ્તવિક છે પરંતુ અસ્થાયી છે. અહીંયા અસ્થાયી છે બધું, કઈ અહીંયા કઈક ને કઈક ચાલુ જ છે. દુકાળ આવે છે, ભૂકંપ આવે છે, નાશ થઈ જાય છે. અત્યારે તો કોરોના જો ને, મહાભયંકર ડેલ્ટા વાયરસ આવ્યો, પછી ઓમિક્રોન આવે, એક પછી એક કઈનું કઈ સતત પરિવર્તન, કઈક નું કઈક ચાલુ જ છે. બધાને એમ થાય કઈ શાશ્વત છે, આપણી નજર સામે છે, ઘણા બધા જતા રહી. બરાબર, એક કહેવાય કે એક ક્ષણની અંદર કેટલા બધા જતા રહે. ગઈ જે આપણે ઓલી લહેર આવી કોરોનાની, બરાબર, તો એ કઈ શાશ્વત નથી. બરાબર, અહીંયા કઈ સાચો પ્રેમ નથી. ભગવાન શું કે છે? સાચો પ્રેમ આધ્યાત્મિક વિશ્વમાં અહીંયાની અંદર પ્રેમ છે જ નહીં, અહીંયા તો વાસના છે. કારણ કે આપણો પ્રેમ છે એક ગુણની અંદર લિપ્ત થઈ અને આપણે કામ, વાસના છે. તો ભૌતિક જગતની અંદર આપણે કહેવાય કે પ્રેમ પાછળ કંઈક ને કંઈક સ્વાર્થ છે, કંઈક ને કંઈક આપણે એક્સપ્લોઇટ કરવાનું, કંઈક ને કંઈક એનો ઉપયોગ કરી લેવાની આપણી ભાવના છે જ. બરાબર, એટલા માટે અહીંયા સાચો પ્રેમ નથી. સાચું સુખ, બરાબર, રિયલ હેપીનેસ છે આધ્યાત્મિક વિશ્વમાં છે. અહીંયા જે કઈ સુખ છે એ બધું કામ ચલાવ સુખ છે. આપણે કોઈ પણ વસ્તુ ભાવતી હોય, કેટલી ખાઈ શકો તમે? તમને એમ થાય કે મને સુખ છે ભાઈ, મને ગુલાબ જાંબુ બહુ ભાવે, કેટલા ખાવ? 5 ખાવ, 10 ખાવ, પછી તમને એમ થાય કે નહીં હવે બસ હો ભાઈ. તો એ બધું ટેમ્પરરી છે. તમને કોઈ કપડા બહુ ગમતા હોય, કેટલા દિવસ આપણે પહેરીએ? 2 દી પહેરીએ, 5 દી પહેરીએ, પછી એમ કે ભાઈ હવે નથી ગમતું આ. બરાબર, કોઈ પણ વસ્તુ તમે ગેજેટ લ્યો, નવો નવો કદાચ મોબાઈલ લ્યો, એપલ નો મોબાઈલ લો, શરૂઆતમાં તમને એવું હોય ના ના એપલ આવી જાય તો ભાઈ હું તો આ દુનિયાનો નસીબદાર માણસ હો ભાઈ, આવી જાય તો. બરાબર, મોબાઈલ લો, થોડાક દી થાય બસ હવે નવું વર્ઝન મારે લેવું છે, થાય ને? બરાબર, કારણ કે આ બધું કામ ચલાવ સુખ છે. ભગવાન કહે છે અહીંયા તો પરાવર્તન છે. તો બધા ટેમ્પરરી સુખ છે, જ્યારે આધ્યાત્મિક વિશ્વની અંદર અનલિમિટેડ કહેવાય હેપીનેસ છે, અને એ કેવો છે? પરમેનન્ટ હેપીનેસ છે. બીજું, આધ્યાત્મિક વિશ્વની અંદર જે સંબંધો છે ને, સાચા સંબંધો છે. ભગવાન સાથેનો આપણો સંબંધ છે શાશ્વત સંબંધ છે, વર્ષો જૂનો સંબંધ છે, જન્મો જન્મોનો સંબંધ છે, અનાદિકાળથી સંબંધ છે આપણો. જ્યારે અહીંયા ભૌતિક જગતના જે કાંઈ સંબંધો છે એ બધા કેવા સંબંધો છે? આપણા કામ ચલાવ સંબંધો છે. આપણું મૃત્યુ થાય, બધા સંબંધો અહીંયા પૂરા થઈ જાય. ગમે એટલો પ્રેમાળ દીકરો હોય, ગમે એટલો આપણને પ્રેમ કરતો હોય, ડગલે ને પગલે આપણી પત્ની આપણી સાથે ચાલતી હોય, બધા સુખ ને દુઃખમાં આપણી સાથે હોય, જ્યાં જ્યાં જાય ત્યાં પત્ની સાથે હોય. બરાબર, પણ એક વખત આ શરીરમાંથી ચેતના નીકળી જાય પછી સંબંધ પૂરો થઈ જાય ને. બરાબર, સંબંધો પૂરા થઈ જાય. ગમે એટલો મિત્ર સારો હોય, બરાબર, ને સુખ દુઃખમાં બધે સારો કહેવાય કે સાથે હોય, પણ એક વખત આત્મા નીકળે, સંબંધ ત્યાં પૂરા થઈ જાય. બરાબર. બીજું તો કે ભાઈ ત્યાં કોઈ જન્મ નથી. આપણે જોયું ત્યાં કોઈ જન્મ નથી, મૃત્યુ નથી. બરાબર, ત્યાં કોઈ ઉદાસી નથી. હા, આ ટોપિક રહી ગયો કે ભાઈ ત્યાં કોઈ ઉદાસી નથી. અહીંયા તો કંઈક ને કંઈક ઉદાસી છે. બરાબર, કંઈક ને કંઈક ચાલુ જ છે. કોરોના આવે છે, કોરોના જાય તો બીજી વેરિયન્ટ આવે છે, ત્રીજી વેરિયન્ટ આવે છે સતત. બરાબર, કોઈ શેર માર્કેટમાં છે, વારંવાર શેર માર્કેટ ગબડી જાય છે, વળી ટેન્શનમાં આવી જાય. કઈ નહીં હોય તો હેલ્થ બગડી જાય છે આપણી. બરાબર, ઘણા બધાને એમ થાય કે ભાઈ હું રિટાયરમેન્ટની અંદર ખૂબ આનંદ કરીશ, આખી જિંદગી તનતોડ મહેનત કરે. બરાબર, તનતોડ મહેનત કરે, ભવ્ય મકાન બનાવે, ખૂબ સુંદર, બધા શાંતિથી રહેતા હોય. પણ એવું કોઈક ઇસ્યુ બને, એવું કોઈક માણસ આવે કે તમારી મનની શાંતિ હણાઈ જાય.
તમને એવું લાગે કે ભાઈ આ તો શાશ્વત છે, અહીંયા જ આનંદ છે, પણ આનંદ આપણને અલ્ટિમેટલી ક્યાંય મળતો જ નથી. તમે વિચારો, મળે છે પણ એ કેવો છે? વરસાદના છાંટા જેવો ક્યારેક ક્યારેક મળે છે, બરાબર. તો આપણે જનરલી બીમારી આવે તો કઈ ભોગવી ના શકીએ, એટલે અહીંયા કદાચ એવું લાગે કોઈને આનંદ છે, પણ તો કાંઈ ન હોય તો બીમારી આવશે, ગઢપણ આવશે, કંઈક નો કંઈક ચાલુ, બધા પ્લાન તમારા બધા ચોપટ થઈ જાય છે, બરાબર. એટલે કંઈક ને કંઈક ઉદાસી તો છે જ, બરાબર. પણ જયારે આપણે આધ્યાત્મિક વિશ્વમાં જાય તો કૃષ્ણ ભગવાન આપણા મિત્ર છે, આપણા ગોપબાળ. આપણે એમની સાથે કહેવાય કે બધી લીલાઓ કરી શકીએ, એમની સાથે રમીએ. ત્યાં કઈ કોઈને ભૂખ નથી લાગતી, કઈ જન્મ નથી, મૃત્યુ નથી, કઈ નથી. તો વાસ્તવિક આનંદ આપણો ત્યાં છે. ગોપીઓને એમ થાય કે ભાઈ મારા કહેવાય કે માધુર્ય લીલા કરતા મારા સ્વામી છે. નંદ બાબાને એમ થાય કે મારો લાલો, મારો કાનો. આપણને બધાને એમ થાય કે મારો ખાસ મિત્ર, મારો ભેરવું છે, મારો ભાઈબંધ છે. ત્યાં ભગવાનને કોઈ ભગવાન માનતું જ નથી. આપણે વાત થઈ હતી ગોલોક ધામની અંદર ભગવાનને કોઈ ભગવાન માનતું જ નથી. શાસ્ત્રમાં રેફરન્સ છે આ બધા, બરાબર. તો ભગવાન સતત લીલાઓ કરતા હોય, સતત આનંદ છે. પછી 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે, ત્યાં નથી, અહીંયા છે. કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ કોણ કહે છે? હરે કૃષ્ણ. 4 વાસ્તવિક સમસ્યાઓ કઈ જે અહીંયા છે? સોહિની ભાવસાર, પાર્થ પ્રભુ. ઓકે પાર્થ પ્રભુ, હરે કૃષ્ણ, બોલો બોલો. હરે હા પાર્થ કૃષ્ણ પ્રભુ, પ્રભુ. હરે જન્મ કૃષ્ણ, મૃત્યુ બોલો. જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. હા એક્ઝેક્ટલી, જન્મ મૃત્યુ જરા વ્યાધિ. ભગવાન કે છે કે એમાં દુઃખ જોવાનું છે, આપણે જોતા નથી. જન્મમાં દુઃખ છે, બરાબર, જરા વ્યાધિ, બરાબર, મૃત્યુ, બરાબર, જરા ગડપણ, બરાબર, બીમારીઓ સતત કઈક ને કઈક ચાલુ છે. આ બધામાં દુઃખ છે, આપણે જોતા નથી. જયારે ભગવાનના ધામની અંદર નથી, જન્મ નથી, મૃત્યુ નથી, બરાબર, ત્યાં એકદમ નવ યૌવન રહીએ છીએ આપણે. ભગવાનનો આપણે ફોટો કોઈ દિવસ જોયો? ભગવાન ઘરડા હોય એવો, એકદમ સુંદર 16 વર્ષના કે બરાબર 20 વર્ષના, એકદમ નવ યૌવન, અને હંમેશા સ્મિત કરતા હોય, બરાબર, કૃષ્ણ ભગવાન. કારણ કે ત્યાં કઈ છે ને, અહીંયા તો સતત બીમારીઓ છે, ડોક્ટરો બધા ઇન્જેક્શન આપે છે, બરાબર છે. તો આ જે 4 સમસ્યાઓ છે અહીંયા છે, ત્યાં છે નહીં. તો આપણે સમજવું જોઈએ કે કારણ કે આપણે આ બધું સમજીએ, આ તફાવત જાણીએ તો શું થાય? આપણને ત્યાં જવાની ઈચ્છા થાય, બરાબર. બરાબર, કે આધ્યાત્મિક વિશ્વની અંદર શું છે? તે કાયમી છે, સાચો પ્રેમ છે, સાચું સુખ છે, સાચા સંબંધો છે, કોઈ ઉદાસી નથી, 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે, ત્યારે બધું છે. તો આપણું લક્ષ્ય શું છે? ઊંધા ઝાડવામાં પડ્યું રહેવું છે કે ભાઈ જે ખરેખર રિયલ જે વૃક્ષ છે ત્યાં જવું છે, તરો તાજા યુવાન બનવું છે? કોને ના ગમે? ભગવાન કહે છે કે ભાઈ ત્યાં ગયા પછી, ભગવાન આગળના શ્લોકમાં કહેશે કે ભાઈ અહીંયા મારા ધામમાં આવ્યા પછી કે કોઈ પાછું જતું જ નથી. નો જ જાય ને, ક્યાંથી જાય? બરાબર. આપણે જોયું જન્મ મૃત્યુ જરાવે, હમણાં પાર્થ પ્રભુએ કીધું એ પ્રમાણે આવવાનું જ છે, પોસિબલ જ નથી. કોઈ એમ કે ના નથી મારી લાઈફમાં, શક્ય જ નથી. ગમે એટલો ઐશ્વર્ય હોય, વૈભવ હોય, ગમે એટલું હોય, પણ આ હોવાનું જ છે. તો સાચું એસોસિએશન કોને કહેવાય? સાચું સંગઠન કોને કહેવાય? આપણને જયારે એમ થાય કે નહીં મારા ભગવાન, ભગવાનને તો આપણે ત્યાં સુધી કહી દીધું કે હું તમારો પિતા છું, બરાબર, કે હું તમારો બીજ પ્રદાતા પિતા છું. તો મારા પિતાજી, મારા ભગવાન, મારા માતાજી, મારા રાધાજી, આ આપણને ભાવના આવે તો આ આપણું સાચું સંગઠન છે, સાચું એસોસિએશન છે. શું કે છે આગળ? સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, કે ભાઈ હું દરેક જીવની હૃદયની અંદર, દરેક જીવના હૃદયની અંદર હું રહું છું. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિ જ્ઞાન અપોહનમ છે. અચ્છા, હૃદયમાં બેસીને ભગવાન શું શું આપે છે? તો કે ભગવાન કે હું સ્મૃતિ આપું છું. ઘણાને એમ થાય કે ભાઈ હું તો બહુ યાદ કરી શકું, ઓ ભાઈ મારી મેમરી જોરદાર છે, એકદમ સાર, એકવાર વાંચી લઉં એટલે આ મારે કંઠસ્થ, બરાબર. ઘણાને એમ થાય કે ભાઈ હું તો બહુ ભણ્યો, ભાઈ મારી યાદ શક્તિ જોરદાર છે, હું મોટો ડોક્ટર છું, હું મોટો સાયન્ટિસ્ટ છું. પણ ભગવાન કે છે કોણ આપે છે? હૃદયમાં બેઠા બેઠા ભગવાન આપે છે, સ્મૃતિ આપે છે, બરાબર. બીજું જ્ઞાન, જ્ઞાન કોણ આપે છે? હમણાં વાત થઈ, જ્ઞાન છે ભગવાન આપે છે, બરાબર. આપણે જોયું હતું એક્ઝામ્પલ, ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, શિલા પ્રભુપાદના ગુરુજી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજજી, અને એમના ગુરુજી ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, બરાબર, અભણ હતા, બિલકુલ અભણ, છતાં ભક્તિ વિનોદ ઠાકોર કે જે એ સમયે અંગ્રેજના સમયમાં મેજિસ્ટ્રેટ હતા, એમના પુત્રને એમ કે છે કે ભાઈ તું દીક્ષા એની પાસેથી લે. શું કામ? ભગવાનના શાશ્વત ભક્ત હતા, બરાબર. ભક્તિ વિનોદ ઠાકોરજીને ખબર હતી ભગવાનના ભક્તો હોય એને જ્ઞાન છે ભગવાન ઓટોમેટિકલી આપે છે, બરાબર. તો જ્ઞાન છે ભગવાન આપે. પછી અપોહનમ, અપોહનમ એટલે શું? તો કે વિસ્મૃતિ, ભૂલાઈ જાય. આપણને એમ થાય કે ભાઈ બધું યાદ રહે, ભગવાન આવું શું કામ કરે? બધું યાદ રહે કેવું સારું, ભાઈ મારે ઓલા પાસે આટલા લેવાના છે, ઓલા પાસે આ બાકી છે, યાદ રહે કેવું સારું. નહીં, ભગવાન ના પાડે છે. શું કામ? બધું યાદ રહે આપણે જીવી જ ના શકીએ ને,
વિચાર કરો, આપણું કોઈ પ્રિય પાત્ર છે, આપણને છોડીને જતું રહ્યું, મૃત્યુ પામ્યું છે, કેટલા દિવસ આપણને યાદ રહે? થોડા દિવસ યાદ રહે, પછી આપણે આગળ વધી શકીએ. શું કામ આગળ વધી શકીએ? કારણ કે ભગવાન વિસ્મૃતિ આપે છે આપણને, એટલા માટે. બાકી પોસિબલ છે? શક્ય જ નથી, જીવી જ ના શકીએ ને. પછી શું કે છે આગળ કે વેદેશ્ચ સર્વર અહમ એવ વેદ્યો. બરાબર, બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ હવે ભગવાન આપે છે કે ભાઈ વેદોની અંદર જાણવા લાયક હું હોય, બરાબર, તો કઈ વેદોની અંદર જાણવા લાયક કઈ હોય તો એ હું જ. બરાબર, ચારે ચાર વેદો વાંચી નાખો. કાલે આપણે વાત થતી હતી કે વેદો ચારે વાંચો, 12 વર્ષ સંસ્કૃત વાંચો, પાણીનીનું તમે વ્યાકરણ સમજો, અને પછી એ તમે વૈદિક સંસ્કૃતનું સાચું ટ્રાન્સલેશન કરો, એની કોઈ ગેરંટી નથી. મોટા મોટા આચાર્યો છે એને ખોટા સિદ્ધાંતો આપેલા છે, અને ઘણા બધા આ કહેવાય સિદ્ધાંતોનું અત્યારે ખંડન થાય જ છે. શક્ય તો ભગવાન કહે છે કે ચારેય વેદોનો સાર છે હું છું, વેદોમાં જાણવા લાયક હું છું. બરાબર, આપણને એમ થાય કે ભાઈ આ જ્ઞાન ને તે જ્ઞાન, હું આ જાણી લઉં, 4 વેદો જાણી લઉં, 108 ઉપનિષદ જાણી લઉં, કે 18 પુરાણો શીખી લઉં, રામાયણ વાંચી લઉં, મહાભારત વાંચી લઉં, પણ અલ્ટિમેટલી ભગવાન તો ક્લિયર કે છે કે ભાઈ સર્વ વેદોમાં જાણવા યોગ્ય હું છું. જો તમે ભગવાનને જાણતા નથી તો કોઈ મતલબ નથી. બરાબર, ભગવાનને જાણીશું તો આ જ્ઞાન છે આપણામાં ઓટોમેટિક આવશે. ભગવાન કે છે કારણ કે જ્ઞાન એની કૃપાથી આવે, અનુકંપાર્થ ભગવાને આપણને કીધું. તો આ જ્ઞાન છે ભગવાનની અનુકંપા વગર આવે નહીં. બરાબર, તો જેમ જેમ ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરીએ, ભગવાનનું ભજન કરીએ, જપ કરીએ, બરાબર, તો આ જ્ઞાન છે નેચરલી સ્વતઃ આપણા હૃદયની અંદર પ્રગટ થાય. બરાબર, પછી શું કે છે વેદાંત કૃત વેદ વિદેવ ચાહમ, કે ભાઈ વેદાંત કૃત, બરાબર, વેદાંત સૂત્ર તમને બધે ખબર છે કે જે 4 વેદ પછી વેદાંત સૂત્ર આવ્યું. બરાબર, તો કે એના સંકલન કરતા ભગવાન કે હું છું. બરાબર, હવે વેદ નું આવી ગયું, વેદાંત સૂત્ર નું આવી ગયું કે ભાઈ એનું સંકલન કરતા હું છું, વેદોનો જ્ઞાતા પણ હું છું. તો આપણે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, ભગવાન ક્લિયરલી કે છે. તો ભગવાનને હવે તમને એમ થાય ભગવાનને જાણવા કેમ? કોઈ દિવસ ભગવાન સામે તો આવ્યા નથી. સામે આવે તો હું પૂછે ને કે હા ભગવાન તમે ક્યાં રહ્યો છો, તમારા મમ્મી પપ્પાનું નામ શું છે, તમારા ફેમિલીમાં કોણ કોણ છે, ક્યાં ના છો તમે, મળે તો ખરી, મળે તો થાય ને. તો પ્રભુપાદ જોરદાર કે છે, બરાબર, કે બીજા બધા ધર્મોમાં તો બરાબર કરતા આપણા ધર્મોની ખાસિયત એ છે આપણે આપણા ભગવાન વિશે બધું જાણીએ છીએ. આપણા ભગવાનનું નામ જાણીએ છીએ, ભગવાનનું સરનામું જાણીએ છીએ, ભગવાનના મા બાપ કોણ છે જાણીએ છીએ, ભગવાનના ગુણોથી આપણે પરિચિત છીએ, આપણને ખબર છે બધું. તો હવે આપણને ખબર હોય તો આપણે સંબંધ એસ્ટાબ્લિશ કરવામાં ઈઝી પડે ને. તમે વિચાર કરો, આપણે મેરેજ કરવા હોય, બરાબર, નવું પાત્રની શોધ કરી તો આપણે પેલા બાયોડેટા મંગાવીએ, બાયોડેટા. બરાબર, શું કામ મંગાવીએ? આપણે જાણીએ છીએ ભાઈ ક્યાં રહે છે, શું કરે છે, મમ્મી પપ્પા કોણ છે. બરાબર, કોઈ પણ સંબંધ છે એના વગર એસ્ટાબ્લિશ થઈ શકે ના થઈ શકે ને. તો આપણે તો નસીબદાર છીએ, આપણા ધર્મમાં આપણા ભગવાન છે, આપણી પાસે બધું નોલેજ છે, ભગવાનની દરેક લીલાઓ આપણને ખ્યાલ છે. બરાબર, તો બહુ જરૂરી છે. તમે આ ચિત્રમાં જો ભગવાન છે એના ગોપ બાળો સાથે લીલા કરે છે, ગાયો સાથે પ્રેમ કરે છે, ગોપ બાળો સાથે જવું. બરાબર, આપણે બધું ખબર છે કારણ કે આ બહુ સુલભ છે. આપણા ભાગવતમની અંદર બધું છે, ભગવદ્ ગીતાની અંદર બધું. તો ભગવાનને જેમ જેમ જાણીએ, જેમ જેમ ભગવાનની આપણે નજીક જઈએ, તો ભગવાનના આ જે શબ્દો છે ભગવાનના ખુદના શબ્દો છે. આપણી અંદર સ્વતઃ કહેવાય જ્ઞાન આપણને કહેવાય પ્રગટ થાય. બરાબર, આ માતાજી બે આવે છે, 7:30 આવે, 7:30 આવે, બધા સુંદર મજાના શ્લોકનું પઠન કરે, સુંદર મજાનો અનુવાદ કહે. બરાબર, તો આમાં આપણે હાજરી આપીએ અને વધારે આપણે સાંભળીએ તો શું થાય? ભગવાનને આપણે નજીક જવાય. બરાબર, આટલા સુંદર શબ્દો, આટલું પઠન. હું તમને કહું કે મેં તમને હું વારંવાર કહું કે ભાઈ આના જે પઠનના જે શબ્દો છે, બરાબર, એ તમે કહેવાય કે વોલ્યુમ વધારે રાખીને આખા ઘરમાં સંભળાય, બીજાને ડિસ્ટર્બ ના પડે એમ. બરાબર, એકદમ પવિત્ર વાતાવરણ થઈ જાય. કાલે ઓલા માતાજી નતા કહેતા આપણને, એકદમ પવિત્ર થઈ. કારણ કે અર્જુનજી કહે છે કે ભગવાન કેવા છે? પરમ ધામમ પરમ પવિત્ર. ભગવાન તો એકદમ પરમ પવિત્ર છે, એના શબ્દો એકદમ કહેવાય પરમ પવિત્ર હોય. તો આપણા ભગવાનને જાણવા બહુ ઈઝી છે, આપણી પાસે બધું છે. જો આની અંદર ભગવાન લીલા કરે છે, ગોપ બાળોને ખવડાવે છે, ગાયો સાથે લીલા કરે છે, ગાયો ચરાવવા જાય છે. સુંદર ઉલ્લેખ છે, આપણે ભાગવતમ વાંચીએ, ભગવાનની લીલાઓ સુંદર છે. હવે ભગવાન આગળ એના કહેવાય ધામનું માર્કેટિંગ કરે છે, કારણ કે આપણે લઈ જવા છે ને, તો આપણે કહેશે તો આપણે જઈશું ને. ન તદ ભાષયતે સૂર્ય ન શશાંકો ન પાવક. ભગવાન શું કે છે? ભાઈ મારા ધામની અંદર ભગવાન શું કામ કે છે? વારંવાર કે છે કે આવી જા દીકરા, આવી જા, મજા આવશે. તું ખોટો પડ્યો છો અહીં ભૌતિક જગતમાં, મધ ચાટવા માટે પડ્યો છો, આજુબાજુ તો જોતો નથી. ભગવાન કે છે આપણે, પણ આપણે તો અહીંયા જ મજા કરવી છે. ભગવાન શું કે છે? ભાઈ અહીંયા તો સૂર્ય, બરાબર, અને ચંદ્રના પ્રકાશની જરૂર નથી. મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા
કહેવાય પ્રકાશિત થાય છે, ન તો અગ્નિ કે વીજળી દ્વારા. ભગવાનનું ધામ છે સ્વતઃ કહેવાય એની મેળે પ્રકાશિત છે. ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ છે, ભગવાનના બોડીમાંથી જે તેજ નીકળે છે એના દ્વારા પ્રકાશિત થાય છે. તમને એમ થાય કે આવું કઈ રીતના હોય, બરાબર? ભગવાન કે છે ઇવન આ ભૌતિક જગતની અંદર આપણે કોલસો બને છે, આ વીજળી આપણે ઉત્પન્ન કરીએ, કઈ રીતના ઉત્પન્ન કરીએ છીએ? ભગવાન દ્વારા મળતું પાણી ટર્બાઇન ફરે ત્યારે વીજળી ઉત્પન્ન થાય. સૂર્ય ભગવાન છે, બરાબર, એમની જે કઈ ગતિવિધિઓ છે એના કારણે કહેવાય કે પૃથ્વીના પેટાળમાં કોલસો બને છે, જે કઈ સૂર્યપ્રકાશ થી, બરાબર. તો સૂર્ય વગર અહીંયા કઈ આપણે કહેવાય વીજળી કે પ્રકાશ ના પોસિબલ જ નથી. તો આપણને એમ થાય ભગવાનના ધામમાં સૂર્ય ચંદ્ર નથી, શું આપણે ચાર્જિંગ વાળી ટોર્ચ લઈને જવાનું નથી, બેટરી વાળી લાઈટ લઈને જઈશું? નહીં, એવું નથી. ભગવાન કે છે સ્વતઃ કહેવાય સ્વતઃ પ્રકાશિત છે. ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ એટલું છે, ભગવાનનું તેજ એટલું છે કે એમાં સ્વતઃ ત્યાં દિવસ રાત જેવું છે જ નહીં. સતત દિવસ છે, રાત છે જ નહીં. ભગવાન સાથે સતત લીલાઓ છે. આહાર નથી, નિંદ્રા નથી, ભય નથી, મૈથુન જેવું ક્યાં એવું છે જ નહીં. સાચો શુદ્ધ પ્રેમ છે, ત્યાં કોઈને ભૂખ નથી લાગતી, બરાબર. ભગવાનની લીલા માટે બધી તૈયારી કરતા હોય. શરીરના જે કઈ બંધનો છે બધા અહીંયા છે. આપણે સૂવું પડે, એક દિવસ ના સૂઈએ તો ચાલે? ના ચાલે, તરત બીજા દિવસે તકલીફ પડવા માંડે. એક દિવસ ના જમીએ ચાલે? ના ચાલે, જમવું જ પડે, તરત વીકનેસ આવવા માંડે, નબળાઈ આવે, બરાબર. પણ ત્યાં જરૂર નથી, બરાબર. ભગવાન શું કે છે આગળ કે તદ્ધામમ પરમમ, બરાબર, કે યત ધામમ ન નિર્વંતિ, બરાબર, યદ ગત્વા ન નિર્વંતિ તદ્ધામમ પરમમ, કે ભાઈ જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે ને, ક્યાં? મારા ધામમાં, તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા નથી આવતા. ક્યાંથી આવે? હરે કૃષ્ણ. મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. તો ભગવાન કે છે કે મારા ધામમાં જે કોઈ આવે છે ને એ પાછા આવતા નથી. આવે કોઈ દિવસ, શું કામ આવે? ઓલરેડી ભૌતિક જગતમાં આટલી બધી માથાકૂટ જોયું હોય, માંડ ભક્તિ, ભક્તોનો સંગ માંડ મળ્યો હોય, અને માંડ ભગવાનના ધામમાં, સરસ ધામમાં જવા મળ્યું હોય, તો ક્યાંથી જવા મળે? તો બહુ સરસ જગ્યા છે, ભગવાનનું ધામ છે. ભગવાન આપણને સમજાવે છે. આપણે પણ ક્યાંક ફરવા જાય તો પેલા આપણે ઓપિનિયન નથી લેતા, અથવા આપણને કોઈ કેમ કે ભાઈ હું શિમલા ગયો તો ભાઈ બહુ મજા આવી, ત્યાં એકદમ બરફ વર્ષા હોય, મોટા મોટા પહાડો છે. તો આપણે જઈએ ને, તેમ ભગવાન આપણને કે છે ભાઈ મારું ધામ આવું છે, આવ દીકરા, બરાબર, આવું મારા બાળકો, આવો. હવે શું કે છે ભગવાન? મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન મન ષષ્ટી ને મમ ષષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી. શું કામ કે છે ભગવાન? કે આપણને ઈચ્છા થાય. ભગવાન કે છે કે ભાઈ બધા જીવ, મમે વાંશો, બધા જ જીવો, ઓલ, હું, તમે, દરેક જીવ, દરેક પ્રાણીઓ, બરાબર, વનસ્પતિઓ, બધું મમે વાંશો, મારા અંશ છે. કાલે ભગવાન આપણને કીધું હતું બે અહમ, બરાબર, બીજદાયી પિતા હું છું. ભગવાન ક્લિયરલી કે છે સનાતન છે. આપણે જોયું, બરાબર, જીવભૂત સનાતનમ. આપણે બીજા અધ્યાયમાં જોયું કે આપણે ભગવાનના અંશો છે, સેમ આપણે પણ સનાતન છીએ, આપણે પણ શાશ્વત છીએ. પણ ભૌતિક જગતમાં આપણી કર્મોના કારણે ફસાણા છીએ. મન ષષ્ટાની ઇન્દ્રિયાણી, મન અને બીજી ઇન્દ્રિયો, 5 ઇન્દ્રિયો, બરાબર, એના કારણે શું થાય છે? તો કરસતી, ભગવાન કે છે સંઘર્ષ કરે છે. આપણે કરીએ છીએ ને, આખી લાઈફ સંઘર્ષ કરીએ છીએ. બાળક જન્મે ત્યારથી સંઘર્ષ હોય. બાળક જન્મે તરત જ કહેવાય કે આજુબાજુમાં વાયરસ હોય, તેનાથી રક્ષણ કરવું પડે, બરાબર. એવું ના હોય તો કઈક ને કઈક બીમારી હોય, શરદી, કફ, ખાંસી. જન્મે તરત કાચની પેટીમાં રાખે ને કઈ ના કઈ અત્યારે, બરાબર, કરવું પડે. ખોડખાપણ, કઈ ના હોય ખોડખાપણ હોય, બરાબર. કઈ ના હોય તો મોટો થાય, ભણવામાં સંઘર્ષ કરવો પડે, ભણી લે એટલે કમાવામાં સંઘર્ષ કરવો પડે, કમાઈને મેરેજ થાય તો એમાં કઈક સંઘર્ષ હોય, બરાબર. કઈક નું કઈક છે, કઈ ના હોય. વૃદ્ધાવસ્થા આવે, ફેમિલી માટે બધું ભરપાઈ કરવા માટે સંઘર્ષ હોય. જ્યારે વૃદ્ધાવસ્થા, મૃત્યુ, સતત સંઘર્ષ. એટલે ભગવાન કહે છે ભાઈ મારો અંશ છે, બહુ દુઃખી થાય છે, બહુ સંઘર્ષ કરે છે, એટલે ભગવાન આપણને બોલાવે છે. બાજુનો ફોટો છે એ શેનો છે? કોણ કે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બાજુનો ફોટો છે શું છે? કઈ ઘટના છે? ખાલી એક શબ્દમાં મને કયો. હરે કૃષ્ણ. ગજેન્દ્ર મોક્ષ, સાચી વાત છે. ગજેન્દ્ર મોક્ષ ની ઘટના છે. ભગવાન કે છે કે મારા અંશો છે આ બધા, બરાબર, સંઘર્ષ કરે છે. હાથીજી છે, ગજરાજ છે, ખૂબ સંઘર્ષ કરે. આપણે જોઈ હતી આ ઘટના, ભાગવતમાં સુંદર ઉલ્લેખ છે. એમની પછી જે સ્તુતિ કરે છે, ખૂબ સુંદર છે. તો આપણે આપણું જે કહેવાય અસ્તિત્વ છે એના આપણે કહેવાય કમ્પેર કર્યું છે કે તમે જો અગ્નિ હોય, કહેવાય પ્રજ્વલિત અગ્નિ હોય, કેવો દેદીપ્યમાન તેજ હોય, સુંદર લાગે, આપણને જોવો ગમે. પણ એમાંથી જે કઈ બધે ચિંગારીઓ ત્યાંના, તો એનો શરૂઆતમાં આપણને લાગે, પણ પછી થોડી વારમાં શું બુઝાઈ જાય.
બરાબર રાખ બનીને પડી જાય. બરાબર રિયલ જેનું અસ્તિત્વ નાશ પામે છે. તો રિયલ અસ્તિત્વ આપણે ભગવાનથી છૂટા પડેલા અંશો છીએ, ભગવાનથી આપણે વિમુખ થઈને બેઠા છીએ, એટલે આપણું અસ્તિત્વ ધીમે ધીમે નાશ પામે છે. પણ જનરલી આપણા બધાની અંદર આપણા બધા આત્મા, બરાબર આપણે ભગવાનના શાશ્વત ભક્તો છીએ જ. એટલે ઓલો ભારેલો અગ્નિ કેમ કહેવાય કે ચૂલામાં અગ્નિ હોય તમે થોડું ફૂંક મારો તરત ભળ કરતો અગ્નિ કહેવાય કે પ્રજ્વલિત થાય. તો એવી રીતના ભક્તિ છે જ, ખાલી કોઈ ફૂંક મારવા વાળા જોઈએ તરત શું કે છે ભગવાન આગળ, શરીરમ યદ વાપનોતી યચ્ચાત્યુ ક્રામતીશ્વર ગૃહિત્વેતાની શય્યાંતિ વાયુર્ગંધાની વાસયાત. જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી, હવે આમાં ભગવાન આપણને સમજાવે છે કે શરીર એક આત્મા છે, એક શરીર બીજું શરીર શું કામ, દેહાંતરની ગતિ છે શું કામ થાય છે, આપણને સમજાવે છે કે જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીર ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. બરાબર, તો આપણને થોડીક છૂટછાટ આપી છે. આપણે મનુષ્ય જગતમાં, ભૌતિક જગતમાં આપણે ભગવાનથી ઈર્ષા કરીને આવ્યા, તો ભગવાને આપણને થોડીક આંશિક સ્વતંત્રતા આપી છે, આપણે સ્વતંત્રતાનો દુરુપયોગ કરીએ છીએ. આપણે કેવાય આપણે નિયંતા છીએ, પ્રાઇમરી નિયંતા. આપણે નિયંતાની વાત થઈ હતી ને, તો આપણે પ્રાઇમરી નિયંતા આપણે પણ છીએ. આપણા શરીરમાં ઘણા બધા નિર્ણયો આપણે નથી લેતા, તો આપણે નિર્ણય લઈ શકીએ કે આપણે ધારી તો ઉચ્ચ યોનિમાં જઈ શકીએ, ધારી તો નીચલી યોનિમાં જઈ શકીએ. બરાબર, હું બહુ તરવાની ઈચ્છા કરું તો પછી એવું મને આગળનું શરીર મળશે. હું બહુ ઉડવાની ઈચ્છા કરું, હિંસાની મને બહુ પ્રવૃત્તિમાં મને ઈચ્છા હોય, તો આગળ એ મુજબનું મને શરીર મળશે. તો પ્રભુપાદ કહે છે, બરાબર, પ્રભુપાદજી કહે છે ભાવાર્થમાં કે ભાઈ તમે તમારી ચેતનાને જેમાં ડેવલપ કરશો, કૂતરા બિલાડા જેવી ચેતના ડેવલપ કરશો તો એ યોનિમાં જશો. બરાબર, તમે દેવી ગુણો વાળી ચેતના તમે ડેવલપ કરશો તો એ ગુણોમાં જશો. બરાબર, અને તમે ચેતના તમારી કૃષ્ણ ભાવના અમૃતમાં સ્થિર કરશો, બરાબર, તો તમે ભગવાનને પામશો. બધા એમ બરાબર આપણને એમ થાય કે શરીર ખત્મ થઈ જાય પછી કઈ નથી, ના એવું નથી, આગળ ચાલ્યા રાખશે સાયકલ, પીસાય સતત ચાલુ જ છે પીસાવાનું. બરાબર, તો આ દેહાંતરની જે પ્રક્રિયા છે, બરાબર, એ કોણ સમજી નથી શકતું. બરાબર, એ ભગવાન કહે છે આપણને કે મૂર્ખ મનુષ્યો નથી સમજી શકતા. બરાબર, શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી નથી શકતા કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે ને, એ આ જોઈ શકે છે. સાયન્સ છે ને આ બાબતમાં ઝીરો છે, મેડિકલ સાયન્સ આ બાબતમાં ઝીરો છે. ઘણા બધા ડિસેક્શનો થયા, કઈ મળે નહીં. બરાબર, સાયન્ટિસ્ટો બાકી રાખે ખરી. બરાબર, મૃત્યુની નજીક માણસો હોય ને, બરાબર, કેટલા બધા એક્સપેરિમેન્ટ કરી દીધા, કાચના પેટીમાં પૂરી દે ને, બરાબર, કેટલા બધા કેમેરાઓ ઉપર ફોકસ કરે, બરાબર, જાત જાતના ડિવાઇસીસો મૂકે એના ઉપર, પણ હજી સુધી એ લોકો પકડી નથી શકતા કે આત્મા છે કઈ રીતના બહાર નીકળે છે, મૃત્યુ સમયે શું થાય છે એક્ઝેક્ટલી, એ સમજવા માટે ઘણી બધી મહેનતો વર્ષોથી કરે છે, પણ એ સમજાતું શાસ્ત્રની અંદર બધું છે. બરાબર, બીજું શરીર, આપણે બીજું શરીર કેમ ધારણ કરીએ છીએ એ પણ એને ખબર નથી. બરાબર, આત્મા છે એ માના પેટમાં કઈ રીતના પ્રવેશ પામે છે નથી ખબર, કારણ કે આ બધું જાણી નથી શકતા. ભગવદ્ ગીતાની અંદર બધું છે, બધું જ્ઞાન છે. બરાબર, કે ભાઈ જેમ પવન છે સુંદર, બરાબર, એકદમ સરસ પવન ચાલતો હોય, ક્યાંક મોગરાનું પુષ્પ હોય, ગુલાબનું પુષ્પ હોય, તો કેવી સુગંધ આપણા ઘર સુધી આવે, કે દૂર સુધી હોય તો આપણે સુગંધ આપણા ઘર સુધી આવે કે નહીં. તો સેમ વે ઈચ્છાઓ આપણી જે આ જન્મમાં જે કઈ કામ ભગવાને કીધું હતું ને આપણને કામ, કે જે આપણે પાપ કર્મમાં પણ પ્રવૃત્ત કરે છે, બીજી યોનિમાં જન્મ લેવા માટે પણ મજબૂર કરે છે. મન આપણો શત્રુ પણ છે, મન આપણો મિત્ર પણ છે, ભગવાન આપણને સમજાવ્યું હતું. તો જે ઈચ્છાઓ છે આપણને લઈ જાય છે. હું તમને એક ઉદાહરણ આપું. એક વ્યક્તિ છે, બરાબર, હવે નવું મકાન બનાવે છે અને પછી એમાં રહેવા જાય છે. બરાબર, મકાનની સિક્યુરિટી પ્રત્યે એને ખૂબ જ આમ કહેવાય કે એની ચેતના સતત એમાં જ છે, મારું મકાન, મારું મકાન, મારું મકાન. બરાબર, જપ કરે તો એને મકાનની જ ચિંતા, બહાર નીકળીને કેવા અડધી રાત્રે જોવા જાય બધું બરાબર છે, ઓકે છે, ઓકે છે. હવે એ સમયે આવી ચેતનામાં એનું મૃત્યુ થાય શું થાય? મકાનની બાજુમાં કે બહારની સાઈડમાં કૂતરો બનીને પછી જન્મ લેવો પડે રખેવાળી કરવા માટે. કારણ કે જે ભાવમાં તમે મૃત્યુ થાય એ ભાવને તમે પામો ને, ભગવાને આપણે કીધું છે આગળ. પછી શું કે છે કે આત્મ સાક્ષાત્કાર. કાલ મને માતાજી પૂછતા હતા કે યોગી, ભગવાન આ કે છે યતંતો યોગીનશ્ચે ન, યતંતો યોગીનશ્ચે ન. કોને યોગી કહેવાય? પશ્યંતામ આત્મ, પશ્યતાન આત્મ અન્વવસ્થિતમ. બરાબર, યતંતો અપ્યકૃતાત્માનો નૈનમ પશ્યંતશ્ચેતસઃ
એ યોગીન કોને કહેવાય? જો કે આત્મ સાક્ષાત્કારમાં જે સ્થિત થયેલા હોય એને યોગી કહેવાય. કહેવાતા યોગીઓ નહીં કે થોડી અંગ કસરત કહેવાય કે અલગ અલગ પોઝિશન, અલગ અલગ આસન આપણે શીખડાવી દે, એ યોગી નહીં. એમની યોગ પદ્ધતિથી આત્મ સાક્ષાત્કાર ના થાય. જે આત્મ સાક્ષાત્કાર પામે, જે પામવાની કોશિશ કરે છે અથવા જે પામેલા છે એને યોગી કહેવાય. તો આવા લોકો છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી. ભગવદ્ ગીતામાં વિશ્વાસ નથી તમને, તમે ગમે એટલા પ્રયત્ન કરો, તમને આ જ્ઞાન મળી શકે નહીં. ભગવાન કહે કે શું થઈ રહ્યું છે અને શું થઈ રહ્યું છે પોસિબલ નથી તમે જાણી શકશો. બરાબર. દેહાંતરની જે પ્રક્રિયા છે એ સમજી શકતા નથી. બરાબર. તો જનરલી પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે શોધવું જ નથી. આટલા બધા જન્મો આપણા આગળ થઈ ગયા. બરાબર. આપને ખબર છે કે આપણે તો જ આપણો આ જન્મ થયો, ઘણા બધા આપણો જન્મ થઈ ગયા આગળ. બરાબર. પણ ભગવાન કહે છે આપણે આત્મ સાક્ષાત્કાર કરીશું તો આપણે આગળ જઈશું, નહીતર કઈ રીતના જઈ શકીશું. હવે ભગવાન કહેવાય કે સુંદર મજાનું સ્ટેટમેન્ટ આપે છે. અત્યારના જે સાયન્ટિસ્ટો છે એને પરફેક્ટ જવાબ આપે. ગામવિસ્ત્ય ચ ભૂતાની ધારયામ્યહ મોજસા પુષ્ણામી ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. ભગવાન દરેક ગ્રહમાં, એક ગ્રહની વાત નથી થતી, બ્રહ્માંડની અંદર કેટલાય ગ્રહો છે, ભગવાન એમાં પ્રવેશ કરે છે. પછી તો કે મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. કોઈ એમ કે ભાઈ નહીં ઓટોમેટિક સૂર્ય ફરે છે, ઓટોમેટિક ચંદ્ર ફરે છે. ના, ભગવાન કે છે કે આ ભ્રમણ કક્ષામાં મારી શક્તિ દ્વારા રહે છે. આપણે નથી જાણી શક્યા. આપણે હજી સૂર્ય ચંદ્ર કહેવાય કે આપણે હજી કેવાય પૃથ્વી ચંદ્ર મંગળમાં હજી રમીએ છીએ, ત્યાં રોકેટ મોકલીએ છીએ. આવા બ્રહ્માંડો કે અનંત બ્રહ્માંડો છે આવા. ને ભગવાન એમાં પ્રવેશ કરે છે ને એને ભ્રમણ કક્ષામાં રાખે છે. બરાબર. કેવી રીતના દિવસ રાત થાય છે, બરાબર, કેવી રીતના શિયાળો ઉનાળો બધી ઋતુઓ પરિવર્તન થાય છે. કોઈ દિવસ એવું થયું કે ના ભાઈ આ વખતે ભલે ઘડિયાળનો કાંટો ફરે પણ આજે દિવસ નથી થવો? થયું ક્યારે આવું? નથી થતું. કારણ કે ભગવાન છે, બરાબર, ભગવાન ની શક્તિ દ્વારા એને ભ્રમણ કક્ષામાં. ક્યારે એવું થયું કે આજે અથડાઈ ગયા, બરાબર, કે આલો પૃથ્વી ચંદ્ર અથડાઈ ગયા? નથી થતું ને. શું કામ? કારણ કે ભગવાન છે ધારણ કરે. તો આપણે આ સમજવું જોઈએ. આ સઘળી જે, બરાબર. બીજું આગળ શું કે છે ભગવાન? કે હું ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આપણને એમ થાય કે ભાઈ એક જ પ્રકારની જમીન છે, એક જ પ્રકારનું પાણી આપીએ છીએ, બરાબર, છતાં દરેક વનસ્પતિઓની અંદર અલગ અલગ રસ કઈ રીતના આવે છે, અલગ અલગ કલર આવે છે. તમે કહેવાય કે અંદરની બનાવટ જુઓ, બરાબર, કેટલું સુંદર હોય. મકાઈનો ડોડોલિયો કેટલું સુંદર ગોઠવણ હોય એની અંદર, બરાબર. આવા ઘણા બધા એક્ઝામ્પલ છે કે તમે ફ્રૂટને ખોલો, કેટલું સુંદર ગોઠવણ. આપને એમ થાય કે આમ માઇક્રોસ્કોપ થી સરસ ગોઠવેલા કેમ હોય, બરાબર. તો આ બધું કોણ કરે છે? આ જીવન રસ પ્રદાન અંદર કોણ કરે? ભગવાન કે હું કરું છું, બરાબર. કઈ રીતના આવે? શક્ય છે? ભગવાન વગર આ વસ્તુ પોસિબલ છે? હવે ભગવાન સુંદર મજાનું સ્ટેટમેન્ટ આપે છે અને આ શ્લોક આયુર્વેદમાં પણ ભણાવવામાં આવે છે, બરાબર. બહુ ઇમ્પોર્ટન્ટ છે. હેલ્થ માટેનો આ એક કહેવાય શ્લોક છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણપાના સમાયુક્ત પચામ્ય અન્નમ ચતુર્વિધમ. કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ એટલે કે વૈશ્વાનર છું. ભગવાન ક્લિયરલી કે છે આપને ગમે એટલું ભાવતું હોય પણ જો જઠરાગ્નિ શાંત થઈ જાય તો તમે ના ખાઈ શકો. ઘણાને અપચાની બીમારી હોય સામે એનું ભાવતું ભોજન મૂકો, એમ કે નહીં, નથી, ભૂખ જ નથી, ભૂખ જ ના લાગે. જઠરની અગ્નિ છે તમને બરાબર હોય તો જ તમને ભૂખ લાગે. અને ઇવન અત્યારના બધા જ રોગોના મૂળની અંદર અગ્નિ માંદીએ. હું ડોક્ટર છું, મને ખ્યાલ છે, બરાબર, કે મોટા ભાગના રોગો, કોઈ પણ રોગો લઈ લ્યો, અપચો છે, એની અંદર કબજિયાત છે, પેટ બરાબર સાફ નથી થતું, બરાબર ભૂખ નથી લાગતી, બરાબર, અથવા તો પૂરું જમાઈ જાય છે તો પચતું નથી, અથવા તો જમાતું જ નથી. આ પ્રોબ્લેમ મેઇન છે. તો આ કોણ કરે છે? ભગવાન કે છે કે હું વૈશ્વાનર છું. ભગવાનની કૃપાથી આ બધું પચે છે. કારણ કે આપણે અત્યારે એવું જીવન જીવીએ છીએ કે આપણે એ અગ્નિને માંદ્ય કરીએ છીએ, અગ્નિ મંદ કરીએ છીએ. તો ભોજન પચનની પ્રક્રિયા છે એ સ્વતંત્ર નથી. આપણને એમ થાય કે સ્વતંત્ર છે, ના, એવું નથી. એના અંશ દ્વારા સહાયતા પ્રાપ્ત કરી અને આ પ્રક્રિયા ચાલે છે. પ્રાણાપાન સમાયુક્ત, શ્વાસ અને પ્રશ્વાસની જે ક્રિયાઓ છે એમાં રહીને 4 પ્રકારના અન્ન ભગવાન કહે છે. કયા 4 પ્રકારના? તો કે અમુક ગળી જવાના છે, અમુક ચાટી જવાના છે, અમુક ચૂસવાના છે, બરાબર, ચાવવાના છે. આ રીતના. તો ઘણાને એમ થાય કે ભાઈ હું આટલું બધું ખાઈ શકું છું, તો ભગવાનની સહાયતા વગર શક્ય નથી. ભગવાન તો ક્લિયરલી કહે છે કે હું જ પચાવું છું. તમે ઘરે પ્રસાદ ધરો, ભગવાનનો પ્રસાદ ધરો, તમે જમો, ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ એની પહેલા
આપણે બધા કરીએ છીએ ને, બરાબર, ભગવાનનો પ્રસાદ લેતા પહેલા, કારણ કે પચાવે ભગવાન છે, બરાબર. પ્રભુપાદ ક્લિયરલી કહે છે કે ઇન્દ્રિયો બધી છે, એમાં સૌથી પાવરફુલ ઇન્દ્રિય જીભ છે. જો તમે જીભને કંટ્રોલ કરો ને તો બાકીની ઇન્દ્રિયો તો ફટાક કરતી બધી કંટ્રોલમાં આવે. આપણે જનરલી જમીએ છીએ, બરાબર, મોઢામાં હોય ત્યાં સુધી ખબર પડે, અહીંથી નીચે ગયું કોને ખબર, કઈ ખબર છે? તમને એમ થાય કે ભાઈ તો શરીર લીધું તો થાય જ ને, આપણે બહુ નેચરલી લઈએ છીએ, પાચન થાય એ તો થવું જ જોઈએ ને, શરીર છે. ના, ભગવાન કે છે હું કરું છું ભાઈ, યાદ રાખ તું, બરાબર છે, આ બધું હું કરું છું. હમણાં ફટાક કરીને બંધ કરી દઈશ ને, ડોક્ટરના પગથિયા બધા બદલાયો રાખીશ ને, તું ગોટાળે ચડી જઈશ, બરાબર. ક્યાંય કોઈ શોધી નહીં શકે. ઇવન અત્યારે પાચન કેમ નથી થતું, એના ગમે એટલા રિપોર્ટ કરાવો, મોસ્ટલી નથી આવતું કઈ, બરાબર, કે શું કામ પાચન નથી થતું. અલ્ટિમેટલી કારણ મળતું જ નથી, કારણ કે ભગવાન કે છે હું કરું છું, બરાબર. આગળનો શ્લોક છે, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ, હું દરેક જીવના હૃદયમાં રહેલો. આ શ્લોક આપણે આગળ કવર કરી લીધો. વેદાંત કૃત વેદ વિદમ, બરાબર. વેદેશ સર્વ અહમ એવ વેદ્યો, આ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે. વેદેશ સર્વે અહમ એવ વેદ્યો, કે ભાઈ વેદોની અંદર હું જ છું જાણવા લાયક, બીજું કોઈ નથી. તો ભગવાનના ભક્તો, ભગવાન આટલું આપણું અન્ન પચાવતા હોય તો ભગવાન માટે પણ આપણે સરસ મજાનો ભોગ બનાવવો પડે ને. ભગવાનના ભક્તો એ ભોગ બનાવે છે, બરાબર. 4 વેદો આપણે જોયા, બરાબર. તો ભગવાન છે કે ચાર વેદોની અંદર જાણવા લાયક હું છું, કૃષ્ણ છું. ધ્યાન ચૂકવાનું નથી. આપણે આ શીખવાનું છે, ભગવાનની ભક્તિમાં આપણે આગળ વધવાનું છે. આપણે અર્જુનજીને જોયા હતા, એનું કેવું ફોકસ હતું, આપણું પણ ફોકસ રહેવું જોઈએ, તો આપણે આગળ વધી શકીશું, નહીતર ક્યાંથી આપણે આગળ વધી શકીશું? કયો, યો મામ એવ સમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ સર્વવિદ્ધ ભજતી મામ સર્વ ભાવેન ભારત. ભગવાન હવે ક્લિયરલી કહે છે કે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને, ડાઉટ વગર થઈને મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે, એ ક્લિયરલી કહે છે મને મામ. હવે કોઈ એમ કે ભાઈ નિરાકાર છે એ જ સર્વોચ્ચ સત્તા છે, બરાબર, બ્રહ્મ છે સર્વોચ્ચ સત્તા છે, તેજ છે સર્વોચ્ચ સત્તા, પણ ભગવાન તો કે છે મને, કારણ કે ભગવાન પોતે બોલતા હતા તો એનું જ કે, નહીતર ભગવાન એમ ના કે ભાઈ નિરાકાર સર્વોચ્ચ સત્તા છે એને તમે પૂર્ણ પુરુષોત્તમ માનજો. પણ ભગવાન તો ક્લિયરલી કે છે. ઘણા બધા અત્યારે આપણે જોઈએ છે પૂર્ણ પુરુષોત્તમ તરીકે અલગ અલગ એસ્ટાબ્લિશ કરે છે, ને ભગવાન ક્લિયરલી કે છે, ભગવાનના શબ્દો છે, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે, આપણે સમજવું પડે ને. અને આ જાણનારો છે, માટે હે ભરત પુત્ર, તું મનુષ્ય, બરાબર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. આ જાણવાથી શું ફાયદો થાય? ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ છે, એ જાણવાથી શું ફાયદો થાય? બરાબર, તો કે તમે એની ભક્તિમાં કેવાય ઇઝીલી પરોવાઈ જાવ ને. ભગવાન છે બેસ્ટ છે, શેમાં બેસ્ટ છે? હમણાં આપણે માતાજીને પૂછ્યું હતું, બરાબર, આપણે 6 ઐશ્વર્ય જોઈએ કે સમૃદ્ધિમાં શ્રેષ્ઠ છે, ખ્યાતિમાં શ્રેષ્ઠ છે, જ્ઞાનમાં, શક્તિમાં, વૈરાગ્યમાં, સુંદરતામાં કોઈ એનું તોલે આવી શકે કેવાય અનકમ્પેરેબલ છે, ઇનકમ્પેરેબલ, બરાબર. તો તમે જો કે આપણે ઇસ્કોનના મંદિરમાં જાઓ, ભગવાનને આપણે તૈયાર કરતા હોય, બરાબર, એકદમ 100% શક્તિ વાપરે. ભગવાન કહેવાય, પ્રભુપાદ કહે છે, જયા પતાકા સ્વામીજી મહારાજ પણ કહે છે કે ભગવાન તો પત્ર પુષ્પમ ફલમ તોયમ, ખાલી આટલાથી ખુશ છે, ખાલી પાંદડાથી પણ ભગવાન પ્રસન્ન છે. પણ આપણી પાસે શક્તિ છે તો આપણે શું કામ, બરાબર, આપણી જે કઈ ધન છે, આપણી શક્તિ છે, આપણી આવક પ્રમાણે શું કામ ભગવાનને ના સજાવીએ? શું કામ ભગવાનને આપણે ભોગ ના ધરાવીએ? શું કામ આપણે પાંદડું જ ધરાવીએ? આપણે ધ્યાન, આપણો ભાવ, આપણો પ્રેમ શું કામ ભક્ત પ્રત્યે આપણે કહેવાય ભગવાન પ્રત્યે વ્યક્ત ના કરીએ? આ કરીએ તો શું થાય? તો કે ભક્તિમાં આપણે ઇઝીલી પોરાવાઈ જાય ને. ભગવાન આની પહેલા આપણને કીધું, આપણે જો ભૂતાનામ ઈશ્વર ઓપિસન, બધા ભૂતો છે એનો હું ઈશ્વર છું, બધા આવી ગયા, દેવી દેવતાઓ દરેક જીવ આવી ગયા. પછી શું કીધું આપણને 5.29 ભોગતારામ યજ્ઞ તપોસા સર્વ લોક મહેશ્વરમ, બધા લોકોનો મહેશ્વર હું છું. દરેક લોક, ગોલોક ચાટમાં આપણે જો, બરાબર, બધા લોકો, મહર્ષના લોકો, સ્વર્ગ લોકો, બરાબર, શિવજી નું લોક, એનો હું ઈશ્વર છું, ભગવાન કે, બરાબર. પછી આપણે કીધું અહમ બીજ પ્રદ પિતા. પછી ભગવાન એમ કીધું ભાઈ હું તારો પપ્પા છું, આઈ એમ યોર ડેડ, હું તારો ડેડી છું, બરાબર. અને હવે ભગવાન શું કહે છે કે જાનાતિ પુરુષોત્તમ, જે મને જાણે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું. તો હવે આપણને મનમાં ડાઉટ ના રહેવો જોઈએ. ભગવાન આટલી વાર વારંવાર કે શું કામ કે છે? આપણે ડાઉટ ના, આપણા પિતાજી આપણને કહે ને, કારણ કે પિતાજી આપણે પ્રેમ કરે છે, આપણે બોલાવે છે. ઇસ્કોનના મંદિરમાં જાઓ, ભગવાનને શણગારે, ગોર્જિયસ, દેદીપ્યમાન, તમને એમ થાય કે અહીંયા જ બેસી રહેવું છે, ક્યાંય જવું નથી, હું ભગવાનને જોયા જ રાખું. કેટલો બધો સમય લાગે ભગવાનને, સવારમાં એ લોકો તૈયાર કરતા હોય, બરાબર, સવારમાં મંગળા આરતી પૂરી થાય પછી 7:15 શૃંગાર દર્શન થાય ભગવાનના, ત્યાં સુધી એ કરતા હોય છે, બરાબર, સુંદર મજાનું. તો હા પ્રભુજી, હું આ એક સ્ટેટમેન્ટ પૂરું કરી લઉં ને, લગભગ 2-3 મિનિટનું છે, એટલે સ્ટોક પૂરું કરીએ. હા પાર્થ પ્રભુ, તો આપણે તૈયાર કરીએ.
શું કામ? કારણ કે પૂર્ણ પુરુષોત્તમ છે, આપણા પિતા છે. આપણે ભાવ જાગે ને તો જ આપણે ભાવ જાગે, તો આપણે ધીમે ધીમે આગળ વધી શકીએ. શક્ય હોય તેવા ભાવ આપણે ફૂલ લઈ આવીએ, ભગવાન માટે કપડા લઈ આવીએ, પ્રસાદ ભગવાન માટે સુંદર મજાના અત્તર લઈ આવીએ. રાજાની જેમ કેમ ના રાખીએ આપણે? તો આપણે બધા ધીમે ધીમે અમે કહેવાય કે વધારે નજીક જઈએ. આપણે વિચારી તો પણ આપણે યાદ રાખવું જોઈએ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે. ભગવાન બધા જ ગુણોમાં શ્રેષ્ઠ છે, બધા જ ઐશ્વર્યો. તો જ આપણે ભગવાનને રિયલ રૂપમાં આપણે જાણી શકીએ. ભગવાને શરૂઆતમાં આપણને કીધું કે ભાઈ જગત વાસ્તવિક નથી, પડછાયો છે, બરાબર. આપણે આંબાનું કોઈ વૃક્ષ હોય ને પડછાયામાં તમે જુઓ તો એમાં કેરી દેખાય, ખાઈ શકો તમે કેરી? પોસિબલ નથી ને. તો આ ઊંધું છે. આપણે એમ થાય કે અહીંયા આનંદ છે, અહીંયા આનંદ છે, અહીંયા આનંદ નથી. ભગવાન કે છે એટલે ભગવાન છે પોતાના ધામની શું કામ વાત કરે છે? ભગવાન કે છે કે ભાઈ મારું ધામ પરફેક્ટ છે બેટા, તું આવી જા, તું ચિંતા ના કરીશ, અહીંયા બધું છે, તું મોજ કરે એમ, બરાબર. પણ આપણને એમ થાય કે નહીં, હજી મારે તો અહીંયા જ રહેવું છે, હજી જન્મ લેવો, હજી જન્મ લેવો. શું વાંધો આપણે આ જન્મ લઈએ તો? આપણે એમ થાય બધું આનંદ તો છે અત્યારે. પણ તમે ઘરમાં કોઈ મોટી વ્યક્તિને પૂછો ને કે ભાઈ 50-60 વર્ષ પહેલાનો સમય અત્યારના સમયમાં ઘણો ફેર છે, તો તમે વિચાર કરો હજી તો કહેવાય કે આપણા કળિયુગના 4,32,000 વર્ષ ટોટલ છે, એમાંથી 5,000 વર્ષ ગયા છે, 4,27,000 વર્ષ બાકી છે. કેટલો ખરાબ સમય આવશે. પોસિબલ નહીં બને કે તમે 1 કલાક ભગવદ્ ગીતા માટે સમય ફાળવી શકો, અને એ પણ પોસિબલ નહીં બને કે તમારા હાથમાં ભગવદ્ ગીતા જેવું દિવ્ય પુસ્તક આવી શકશે. નહીં બને એવું. તો ભગવાનનું આ જે કેનવાસિંગ છે, ભગવાન જે આપણને કહે છે, આપણે સ્વીકારી લેવું પડે ને. આપણે કેવું પડે કે યસ ડેડી, હું આવું છું, મારી ટિકિટ બુક કરો, કેવું પડે ને. તો આપણે જઈ શકીએ, ભક્તિ કરીએ, બરાબર. બીજું એક ટિકિટ બુક કરવાનું બીજું સાધન શું છે? તો કે આપણે બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ. પ્રભુપાદ ક્લિયરલી કહે ભાઈ મારા બુક ડિસ્ટ્રીબ્યુશન જે કરે છે, કારણ કે એમાં ભગવાનના દિવ્ય શબ્દો છે ને, તો પ્રભુપાદ કહે છે હું ગેરંટી લઉં છું કે એમની ગોલોકધામની ટિકિટ કન્ફર્મ છે. ગોલોકધામની શું કામ? કારણ કે ભગવાન કહે છે 18મા અધ્યાયમાં ભગવાન પોતે કહે છે મને કયો ભક્ત પ્રિય છે. આપણે આગળ જોઈશું ડિટેલમાં, બરાબર. તો આપણે પ્રભુપાદની બુક વાંચીએ, શું થાય? આપણી ચેતના શુદ્ધ થાય ધીમે ધીમે. આપણે આ બધા ઇસ્યુમાંથી ધીમે ધીમે બહાર નીકળી શકીએ. પ્રભુપાદ તો ત્યાં સુધી કે મારી બુક ટાઈમ બોમ્બ છે, તમે લઈને ઘરમાં રાખી દો, એ ફૂટશે, વેલા મોડો ટાઈમ બોમ્બ છે, ફૂટશે, બરાબર. અહીં ઘણા બધા એક્ઝામ્પલ છે, બરાબર. તો જનરલી પ્રભુપાદજી જે બુક બનાવે, બરાબર, એમને ત્યારે એવું કીધું હતું કે ફર્સ્ટ ક્લાસ પેપર વાપરવાનું અને ફર્સ્ટ ક્લાસ થિયરી હોવી જોઈએ. એમનું એ સમય એનું પ્રિન્ટિંગ થવા માટે જાપાન જતું, નિકોનના સ્ટુડિયોમાં જાપાનમાં જતું. તો વિચાર કરો, બરાબર. આવી બધી બુકો, બરાબર, અત્યારે આપણા હાથમાં છે. અને કારણ કે પ્રભુપાદને બરાબર કોઈક ઇન્ટરવ્યુ લીધું, પ્રભુપાદે પૂછ્યું ભાઈ તમે કહેવાય કે તમારી 70-75 વર્ષની એજ થઈ ગઈ, હવે જનરલી કોઈ પણ સંગઠનના કહેવાય કે મહાન વ્યક્તિ, આગળ પડતા વ્યક્તિ મૃત્યુ પામે તો સંગઠન પૂરું થઈ જાય, બરાબર. તો પ્રભુપાદ શું કે છે કે ભાઈ આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય, એમ હું મરવાનું નથી. તો ઓલા જે પત્રકાર એમ કે છે કે આ કઈક ગાંડા થઈ ગયા લાગે છે, ઇન્સાન લાગે. પછી પ્રભુપાદ શું કે હું મારા બુક ની અંદર જીવતો રહેવાનો છું. તો પ્રભુપાદની બુક એવી છે, કારણ કે ભગવાનના શાશ્વત ભક્ત હતા, બરાબર. અત્યારે દુનિયામાં સૌથી વધારે ભક્તિ બુક જે કઈ ટ્રસ્ટ છે, ભક્તિ બુક ટ્રસ્ટ, ભક્તિ વેદાંત બુક ટ્રસ્ટ છે, સૌથી વધારે આધ્યાત્મિક બુક કહેવાય સેલ કરતું ટ્રસ્ટ છે. ધીમે ધીમે આપણા ચેતના અંદર જે કઈ કલમશો હોય નીકળે, રોજ થોડું થોડું વાંચો. હું શું કામ કહું છું, બરાબર. પ્રભુપાદ ત્યાં સુધી કે મારી એક ભગવદ્ ગીતા એકલી પૂરતી છે ભગવાનના ધામમાં લઈ જવા માટે, એકલી પૂરતી છે. તો આપણે શાસ્ત્રો ઉપર શંકા ના કરવી જોઈએ અને આપણે આગળ વધવું જોઈએ. હરે કૃષ્ણ. તો હવે આપણે જે કિડ્સ બેચ ચાલે છે, પાર્થ પ્રભુ સુંદર મજાની બેચ લે છે, અને નાના નાના ભૂલકાઓ, સુંદર મજાના બાળકો છે, એમાં સુંદર મજાના શ્લોકો, સુંદર મજાના એમના પ્રશ્નો હોય છે. તો એ કહેવાય આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત થવા માટે આવે છે. બધાને વિનંતી કરું છું કે 10-15 મિનિટનો સમય લેશે અને પછી આપણે આ ચેપ્ટર કન્ટિન્યુ કરીશું, તો આપણે એને સાંભળીએ. હરે કૃષ્ણ પાર્થ પ્રભુ, ઓવર ટુ યુ. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ, તમારે સ્લાઇડ શેર કરવી પડશે પ્રભુ? ના ના વાંધો નહીં, એમ જ ખાલી છોકરાઓ 5-10 મિનિટનો સમય લેશો. આજે તમારી બેચ હાઈજેક કરવા માટે અમે આવ્યા છીએ જરા. કઈ વાંધો નહીં પ્રભુ. યસ, ઓકે. હું છે ને સ્લાઇડ શો બંધ કરી દઉં. ચલો, બાળકો આવી ગયા છે તો બાળકો જરા આપણે આવી ગયા તો વિડીયો ઓન કરી નાખજો. આઈ થિંક માનિત પ્રભુ છે, કાવ્યા માતાજી છે, પછી યસ દેવ્યા માતાજી પણ છે. બીજું કોણ છે બાળકોમાંથી, કિડ્સ બેચમાંથી જે કોઈ દીતિ માતાજી બધા આવી ગયા છે. વિડીયોઝ જરા ઓન રાખજો. દીતિ. હા દીતિ, વિડીયો ઓન કરી નાખજો તમારો. ઓકે, બધા વિડીયો ઓન કરો. યસ, બધા બાળકો વિડીયો ઓન કરો. રુદ્ર પ્રભુ પણ છે, કરેક્ટ. ઓકે, કઈ વધારે કઈ નથી કરવાનું, આ તો ખાલી આપણે રિવિઝન કરવા માટે આવ્યા છીએ. અત્યાર સુધીના જે આપણે 14 અધ્યાય થઈ ગયા, તો એમાંથી અમુક જે જિગ્નેશ પ્રભુના જે ફેવરિટ ક્વેશ્ચન્સ છે એ બધા એમના વિડીયો જોઈને હું નોટ ડાઉન કરતો હતો કે જિગ્નેશ પ્રભુ વારંવાર કયા પ્રશ્નો પૂછતા હોય છે.
એટલે નેક્સ્ટ 3 દિવસમાં તમને ક્યારેક પૂછે તો તમારે વાંચવું ન પડે, તો તમને રિવિઝન કરાવવા માટે અમારા બાળકો આવ્યા છે આજે. સો યસ, બાળકો જે છે ને જરા તમારો હેન્ડ રેઝ રાખજો એટલે મને ખ્યાલ આવે. જે પણ કિડ્સ બેચના છોકરાઓ અહીંયા હાજર છે પોતાનો હેન્ડ રેઝ કરીને રાખે એટલે ઇઝીલી મને જરા આઈડેન્ટિફાઈ થઈ જાય. ઓકે, સો પહેલો પ્રશ્ન છે આપણો, આપણે સૌથી શરૂઆત જે કરી હતી પહેલા અધ્યાયનું નામ શું હતું? કોણ કહેશે? યસ, દેવ્યા માતાજી, ફર્સ્ટ ચેપ્ટર નું નામ. યા ઇંગ્લિશમાં પણ કહી શકો તમે. અને યસ, ઓકે પ્રભુજી, તો પેલા પ્રશ્નનો પેલા ચેપ્ટર નું નામ માતાજી. ઓકે, પેલા ચેપ્ટર નું નામ યસ. અને એમાં પેલા ચેપ્ટરમાં એક ક્વેશ્ચન છે, 5 reasons for Arjuna for not fighting. હા પ્રભુ. હા બોલો રુદ્ર પ્રભુ. કુરુક્ષેત્રની ભૂમિમાં સૈન્ય નિરીક્ષણ. યસ, વેરી ગુડ. ને હવે દિવ્યા માતાજી તમે અમને કયો. હરી બોલ, ખૂબ સરસ રુદ્ર પ્રભુ. દિવ્યા માતાજી, 5 રીઝન ક્યાં હતા જે અર્જુન જેના કારણે ફાઇટ કરવા નતા માંગતા? સૌથી પહેલા એને પ્રેમ હતો એના પરિવારથી. બીજું છે કે એને એવું લાગતું હતું કે એને પાપ લાગશે. પછી એને નો એન્જોયમેન્ટ જેવું લાગ્યું કે આમાં કઈ મજા નથી. યસ, પછી એને લાગ્યું કે એનો ફેમિલી ટ્રેડિશન બ્રેક થઈ જશે. યસ. ઓકે, હરી બોલ. એનીબડી વોન્ટ્સ ટુ એડ? ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ. સરસ. અનિશ્ચિતા. અનિશ્ચિતા. અનિશ્ચિતતા. અનિશ્ચિતતા. યસ માણેક પ્રભુ. યસ. ઓકે, દીતિ માતાજી છે અહીંયા? દીતિ માતાજી, તમારો વિડિયો ઓન નથી દેખાતો મને. ઓકે, ઓકે ફાઇન, ગ્રેટ. હવે 6 ભગવાનની ક્વોલિટી કોણ કહેશે? ભગવાનની જે આજે 6 કયા ગુણો છે કે જેનાથી આપણે આઈડેન્ટિફાઈ કરીએ કે કોણ છે, હુ ઇઝ ગોડ? હું કહું પ્રભુ? કાવ્યા. હા કાવ્યા માતાજી બોલો. હા, તો સૌથી પહેલા તો ક્વોલિટી છે સુંદરતા. ભગવાન આપણે બહુ સુંદર હોય. પછી કે શ્રીમંત છે. પછી પ્રખ્યાત એટલે સ્પેશિયલ. પછી ચોથી છે એ શક્તિ, એમનામાં બહુ શક્તિ હોય. પછી જ્ઞાન, એમને બધી વસ્તુનો જ્ઞાન હોય, બધા ટાઈપનું નોલેજ હોય. અને ત્યાગ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, બધા લોકો ના કરી શકે. ત્યાગ આપણે કરવાનું હોય કે આપણને આ વસ્તુ નહીં હોય તો ચાલશે, આપણે છોડી શકીએ એને, એવી રીતે. ઓકે, હરી બોલ. ખૂબ સરસ. હરી બોલ, હરી બોલ. ખૂબ સરસ. અમીર. યસ માનિત પ્રભુ બોલો. એ અમીર હોવો જોઈએ ભગવાન. યસ, માતાજી કહ્યું શ્રીમંત એટલે ઇટ ઇઝ ઓલ સેમ. કરેક્ટ. ઓકે, સો દીતિ માતાજી તમે અમને 4 યુગોના નામ કહો અને 4 યુગમાં કઈ કઈ ભગવત પ્રાપ્તિ માટેની એક્ટિવિટી હતી, ભક્તિ કરવા માટેના કયા કયા રસ્તાઓ હતા? હા, હરે કૃષ્ણ. હું છું દીતિ. તો 4 યુગ હતા: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. તો સતયુગમાં લોકો તપ કરતા, કેમ કે ત્યારે જે લાઈફ સ્પાન હતો એ 1 લાખ વર્ષ સુધીનો હતો. 1 લાખ એનાથી બી વધારે વર્ષ સુધીનો હતો ત્યારનો લાઈફ સ્પાન. એટલે એમને એટલો ટાઈમ મળતો કે તપ કરે ને એ બધું કરે. પછી સેકન્ડ યુગ હતું ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં હવે એ લોકો યજ્ઞ કરતા. તો યજ્ઞમાં એવું હતું કે જ્યારે ત્યારે સતયુગથી તો ઓછો જ લાઈફ સ્પાન હતો, પણ એમાં આગળ એટલો ટાઈમ હતો કે એટલું મોટું ભવ્ય રાજા લોકો વગેરે બધા લોકો યજ્ઞ કરતા. અને પછી આ તો દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં એ લોકો ટેમ્પલ્સ જાતા, પૂજતા ભગવાનને. પછી કેમ કે અને ત્યારનું બી લાઈફ સ્ટાઈલ ઘણું વધારે હતું, એટલે એ લોકોને પૂરા દિવસમાં ઘણું બધું કરી શકતા, પૂજા પાઠ વગેરે. તો ટેમ્પલ્સ જઈ શકતા, ભગવાનને વર્શિપ કરી શકતા. અને ચોથું અત્યારે જ્યાં આપણે છે એ છે કલયુગ. તો કલયુગમાં આપણને આ બધી ચીજોનો કોઈ ટાઈમ નથી, કેમ કે કલયુગમાં મેક્સિમમ લાઈફ ટાઈમ
100 વર્ષની છે. તો હવે એટલા એમાં આપણે તપ કરી ન શકીએ, યજ્ઞ ન કરી શકીએ એટલા મોટા મોટા. પછી આપણે ઓલ્સો આપણે ટેમ્પલ્સમાં જઈ શકીએ, પણ એટલું વધારે વાર ત્યાં રહી ન શકે. તો એટલા માટે શ્રીલા પ્રભુપાદે એક ભગવાનને પ્રાપ્ત કરવા માટે એક મંત્ર કાઢ્યો, જેનાથી આપણે ડિરેક્ટલી ભગવાન સુધી પહોંચી શકે. અને એ છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ સરસ. હરે બોલ. ખૂબ સરસ, ખૂબ માનિક સરસ. પ્રભુ. હરે કૃષ્ણ. યસ માનિક પ્રભુ, તમે અનમ્યુટ કરીને જરાક કહી દો તો મહામંત્ર શું છે તમારી એક્શન અને ઓડિયો વિઝ્યુઅલ ઇફેક્ટ સાથે. ચલો. ચલો ચલો. યસ. બરો સર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ચલો હવે ફાઇનલ ક્વેશ્ચન. આપણી પાસે જે આ જ્ઞાન આવ્યું છે ગુરુ શિષ્ય પરંપરામાં, એ ક્યાંથી આવ્યું છે? તો ઇસ્કોનના ફાઉન્ડર થી લઈ અને આપણા સુધી જે પહોંચ્યું, એ ફટાફટ 4 નામ કોણ કહી દેશે મને? કોણ કહેશે? ચલો 4. કાવ્યા માતાજી. હા. તો એક ક્વેશ્ચન સાથે બોલું કે કોણ? ના, નામ બોલી જાઓ બધા. હા, તો શ્રીલા પ્રભુપાદ એમને ફાઉન્ડર છે ઇસ્કોનના. પછી HG જય પટાકા સ્વામી મહારાજ, પછી HG રામા નિષ્ઠાદાસ પ્રભુ, અને છેલ્લે ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ. હરી બોલ. વેરી ગુડ. હરે બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. ચલો, ઓકે. થેન્ક યુ વેરી મચ બધા કિડ્સ ને. તમે લોકો ક્લાસ જોઈન કરો આપણી 9 PM ની. હું ત્યાં આવું છું 5 મિનિટમાં. હા સર, ખૂબ સરસ હતું. બધા કિડ્સ નું પ્રેઝન્ટેશન ખૂબ સરસ. વેરી ગુડ. ખૂબ સરસ. તો આ જ રીતના ભગવાનની ભક્તિ સેવામાં, આ જ રીતના ભગવાનની ભક્તિ સેવામાં આગળ વધો. એવા અમે બધા પ્રાર્થના બહુ કરીએ. સરસ. હરે કૃષ્ણ. સરસ. હરે કૃષ્ણ સર. હરે વેરી કૃષ્ણ નાઇસ, બેટા. વેરી નાઇસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. વેરી કૃષ્ણ. નાઇસ. હરે ચલો. કૃષ્ણ. કેટલા બધા મેસેજ આવે છે, કેટલા બધા તમારા માટે ચેટ બોક્સમાં. યસ. ચલો બાળકો બધા આ ક્લાસ લીવ કરો. તમે ત્યાં પહોંચો. દેવલ માતાજી રાહ જુએ છે 9 PM બેચમાં. હું પણ આવું જ છું 2 મિનિટમાં. હા હા. ઓકે. હા. આપણે બધાએ કેટલું મોડું કર્યું, આના ઉપરથી ખ્યાલ આવે કૃષ્ણ તમને બધા. બધાને. હરે કૃષ્ણ. હરે ઘણું મોડું કૃષ્ણ. કર્યું. જસ્ટ હા. પ્રભુજી 2 મિનિટમાં મારે ખાલી જે હા, કંઈ કેવું છે. યસ યસ પ્રભુ, યસ પ્રભુ. બધાને આ ખાલી એક્સરસાઇઝ કરવા પાછળનો હેતુ ખાલી એક એ છે કે આજે આટલી બધી આપણે સરસ એક્ટિવિટીઝ થાય છે અને બધું જ્ઞાન લઈ રહ્યા છીએ. તમે પણ અત્યારે જિગ્નેશ પ્રભુ પાસેથી આટલા બધા દિવસથી 15મા દિવસે પણ તમે અહીં હાજર છો, એટલે આઈ થિંક અત્યારે જે બધા છે ને પેલા કહેવાય ને એકદમ શુદ્ધ ભક્તો છે. કેમ કે જયારે ચાલુ થયું હતું ત્યારે 100 જણા હતા, આજે 62 છે. તો એ 62 એટલે હવે આમાંથી કોઈ ડગવાના નથી. આજે 15મો અધ્યાય તો થઈ ગયો, હવે ખાલી 3 દિવસ બાકી છે. તો અહીં આપણી પાસે જે હકીકતમાં નેક્સ્ટ જે કરવાની જરૂર છે ને, આપણી સાથે જો વિડીયો ઓન છે, લગભગ હું બધા જોઉં છું. લલિત કુમાર વેદ પ્રભુ, પરેશ પ્રભુ, બરાબર, શંકરભાઈ પ્રભુ છે, પછી અતુલા માતાજી છે. તો આપણે બધા કાં તો આપણા માથાના વાળ સફેદ થઈ ગયા છે ને, કાં તો વાળ વધ્યા છે. બરાબર, એજ ઉપર પહોંચી ગયા ત્યારે આપણી પાસે આ નોલેજ આવ્યું છે. એવું થઈ શકે બધાને આપણને એક અફસોસ એ થતો હોય કે આ વસ્તુ જો આપણી પાસે નાની ઉંમરમાં આવી ગઈ હોત તો આપણે સારું હતું. અને હવે જે આગળનું જે છે ને, આપણી જે પરંપરા, જે આખી જે સનાતનની પરંપરા જે ટકી રહી છે ને, એ આવી રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા શીખીને જ આવી છે. મારા દાદાએ મારા પપ્પાને શીખવાડ્યું, મારા પપ્પાએ મને શીખવાડ્યું, ને આવી રીતે. તો આપણે જે થોડીક આજે વધારે જે કરવાની જરૂર છે ને, એ કિડ્સ ઉપર ધ્યાન આપવાની જરૂર છે. કેમ કે કિડ્સને આજે જો સંસ્કૃત ભાષાનું નોલેજ તો ક્યાંથી મળશે? આજે બાય ડિફોલ્ટ તો કાંઈ મળવાનું નથી. લગભગ આપણા બધાના બાળકો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે, બરાબર. એમને ગુજરાતી પણ નથી આવડતું, તો સંસ્કૃત તો બહુ દૂરની વાત છે. એટલે આપણે એના અગેન્સ્ટ નથી. આપણે એ કલ્ચરમાં જે સેક્યુલર કન્ટ્રીમાં રહીએ છીએ કે બાય ડિફોલ્ટ એને જે બીજું બધું કલ્ચરલ નોલેજ મળવાનું છે મળી જ જશે. એને ક્રિસમસ ટ્રીનો તમારે મહત્વ સમજાવવું નહીં પડે. એ જ્યાં ભણવા જાય છે અથવા તો જે એન્વાયરમેન્ટમાં છે ત્યાંથી એને મળી જ જશે. પણ તુલસી માતાનું મહત્વ સમજાવવા માટે મારે ને તમારે થોડીક એફર્ટ કરવી પડશે. અને એ એફર્ટ કરવા માટે આપણે આ બધી એક્ટિવિટીઝ કરીએ છીએ. તો જેમ તમારી એડલ્ટ્સની બેચ છે એવી રીતે કિડ્સની પણ બેચ છે. તો મારી એવી રિક્વેસ્ટ છે કે નેક્સ્ટ બેચમાં તમારા બધાના બાળકોને, અહીંયા 60 લોકો છે, 62 લોકો છે, દરેકના ફેમિલીમાં 2, 3, 5 બાળકો તો હોય જ, બરાબર. તમારા હોય અથવા તો તમારા રિલેશનમાં, ફેમિલી સર્કલમાં. તો એ બધાને તમે પ્લીઝ ખાસ એનરોલ કરો. અમે એમને આ ઉંમરે, અને આ તો ખાલી ટ્રેલર હતું, કેમ કે તમારે હજી બેચ ચલાવવાની છે. ફરીવાર ક્યારેક આવશે તો આ જ બાળકો સંસ્કૃતમાં કડકડાટ શ્લોક બોલીને પણ તમને સંભળાવશે.
રુદ્ર પ્રભુ છે, જિજ્ઞેશ પ્રભુના સંત, બરાબર, એ તો ડેલી એક હરે કૃષ્ણ મંત્રની માળા પણ કરે છે, અને ક્યારેક તો 4 માળા, અને ક્યારેક તો એકવાર વૃંદાવન ગયા હતા ત્યારે 20 માળા કરી આવ્યા હતા, બરાબર. તો આ બધા જે સંસ્કાર છે, અમારા બાળકોને આપણે શું સંસ્કાર આપીએ છીએ? અમે સવારે ઉઠીને મમ્મી પપ્પાને પ્રણામ કરવાના, તુલસી માતાજીની પૂજા કરવાની, અને જે કંઈ પણ ભોજન લઈએ એ ભગવાનને ભોગ ધરાવવાનો, પછી પ્રસાદ તરીકે લેવાનો, અને હરે કૃષ્ણ મહામંત્રનું નામ લેવાનું. અને સૌથી મોટી વાત, આ બધી એક્ટિવિટી સંપૂર્ણપણે નિઃશુલ્કમાં થાય છે, બરાબર. આ માર્કેટિંગ કરવાના કોઈ પૈસા નથી મળવાના, કે નથી તમારે કોઈ પૈસા ભરવાના. ફ્રી ઓફ કોર્સ જે ભગવદ્ ગીતાનો જે આખો સિલેબસ છે એમાં તમારે ખાલી એનરોલ કરવાના છે. તો તમને બધાને રિક્વેસ્ટ છે કે ખાસ બાળકો સુધી આ વસ્તુ પહોંચાડો. તમને ભગવત શીખા આ ઉંમરે ભગવદ્ ગીતાના શ્લોક તમને યાદ રાખતા ટાઈમ લાગશે, પણ 5 વર્ષના 7 વર્ષના બાળકો ફટાફટ શીખી જશે. એમનો ગ્રાસ્પિંગ પાવર બહુ જોરદાર હોય છે. એટલે તમે 5 શ્લોક યાદ રાખશો ને એટલી વારમાં એને 50 શ્લોક યાદ રહી જશે. તો પ્લીઝ તમને બધાને રિક્વેસ્ટ છે કે ખાસ તમારા બાળકોને, તમારી આસપાસના બાળકોને કોર્સમાં એનરોલમેન્ટ કરાવો. થેન્ક યુ વેરી મચ જિગ્નેશ પ્રભુ, ટાઈમ આપવા માટે તમારો, બરાબર. અને ખૂબ સરસ, ખૂબ સરસ. આજે અમે તમારા મહેમાન બન્યા છીએ, પછી ભવિષ્યમાં ક્યારેક તમે અમારા મહેમાન બનજો. કિડ્સ બેચમાં બધા આવજો. પ્રભુજી બહુ મજા આવે છે જોવાની. ખૂબ મજા આવે. નાના બાળકો શ્લોક બોલે, નાના બાળકો આપણે અહીંથી પૂરું થાય પછી જોઈન થાવ છું, બહુ મજા આવે છે. ખૂબ મજા આવે છે. અને પાર્થ પ્રભુ મારે તો સંકટ સમયની સાંકળ છે પાર્થ પ્રભુ. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. વેરી એક્ટિવ, વેરી એક્ટિવ. બધા ભગવાનના શાશ્વત ભક્તો છે, ગમે ત્યારે ઉભા હોય. અને પાર્થ પ્રભુ ખૂબ સુંદર કામ કરે છે. મેં પણ એને એકવાર બેચ એટેન્ડ કરી, ખૂબ સુંદર. અત્યારના બાળકોને આ જ્ઞાન આપવું ખરેખર બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. હું આ બધાના સ્કૂલમાં જાઉં છું, મારા સનની સ્કૂલમાં. આપણને ખ્યાલ આવે કે આ લોકો શું કરે છે, બરાબર. તો બહુ જરૂરી. તમારા બધાના આનાથી જ કહેવાય એ ભૌતિક જગતમાં, ભૌતિક જગતમાં એને સુખેથી રહેવું હોય ને પ્રભુ, બરાબર, તોય કહેવાય ભગવદ ગીતાનું જ્ઞાન ખૂબ જરૂરી છે. તમારા બધાના સહયોગથી એવો ટાર્ગેટ લીધો છે અમે કે 2022માં ગુજરાતી ભાષાના આપણા જે બાળકો છે એવા 1000 બાળકો તૈયાર કરવા. એવા 1000 બાળકો કે જે ડેલી ચેન્ટિંગ કરતા હોય, ડેલી ભગવાનને ભોગ ધરાવતા હોય, તુલસી માતાની પૂજા કરતા હોય, અને ભગવદ્ ગીતાના શ્લોકનું રટન કરતા હોય. પણ એ મારાથી કે જિગ્નેશ પ્રભુથી 2 જણાથી નહીં થાય, એના માટે તમારા બધાનો સહકાર જોઈશે, બરાબર. તો આ તમારી બધાને વિનંતી છે. થેન્ક યુ. ઓલ ગ્લોરી ટુ શ્રીલા પ્રભુપાદ. અને તમારી રજા લઈશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ. બહુ સરસ સેવા આપો છો બધા. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સ્લાઇડ વિઝિબલ છે ને? હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે શરૂઆત કરીએ. આપણે જોયું તો ભગવાનના ભોગ, ધ્યાન ચૂકવાનું નહીં, બરાબર. તો શાસ્ત્રો ઉપર ક્યારે શંકા ના કરવી જોઈએ. આપણે અહીંયા પહોંચ્યા હતા કે પૂર્ણ ભક્તિમાં આપણે પરોવાઈ જાય, કારણ કે મનુષ્ય સંશય રહિત થઈને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે એ બધું જાણનારો છે. ભગવાન આપણને કહે છે, બરાબર. તો શાસ્ત્રો ઉપર ક્યારે શંકા ના કરવી જોઈએ. આપણે અત્યારે ચર્ચા કરતા હતા હમણાં કે ભગવાન એમ કે છે કે ભાઈ સૂર્ય અને ચંદ્ર વગર મારું ધામ છે એ સ્વતઃ તેજ છે. આપણને એમ થાય કે હવે આવું થોડી ના હોય, સૂર્ય વગર તેજ થોડું થાય, એવું થોડું હોય. ભગવાન કે છે કે મારા ધામમાં તો સૂર્ય ચંદ્ર વગર તેજ છે, કોઈ પ્રકાશની બીજી જરૂર નથી. તો પેલા આવું જ હતું ને. તમે વિચાર કરો, ભગવાન શ્રીરામ જયારે લંકામાં ગયા, શ્રીલંકાથી રિટર્ન આવ્યા, શેમાં આવ્યા? પ્લેનમાં આવ્યા ને. ધ્રુવ મહારાજ ને પ્લેન તેડવા આવે છે, થતું ને. એ સમયે આ બધા જયારે સાયન્ટિસ્ટો છે એ બધા એમ કહેતા ભાઈ એ તો મિથ છે, એવું થોડું હોય, તમારું શાસ્ત્ર ખોટું છે. સંજયજી ત્યાં હસ્તિનાપુર બેઠા બેઠા કુરુક્ષેત્રનું લાઈવ કોમેન્ટ્રી આપે, ઓડિયો વિઝ્યુઅલ સાથે. તો પેલા એમ કહેતા ખોટું છે. અત્યારે જોઈ શકીએ છીએ ને ઘરે બેઠા બેઠા આપણે, બરાબર. તો સાયન્સ ને અમુક વસ્તુ શોધતા જે વાર લાગે ને, જયારે ઓલરેડી આપણા શાસ્ત્રમાં છે, ગાયનોકોલોજીકલ બ્રાન્ચ છે, બરાબર, અત્યારે ગાયનેક શાસ્ત્ર, બરાબર. તો અત્યારે ડેવલપ થયું. હવે સોનોગ્રાફી ને બધું હમણાં ડેવલપ થયું. તો હવે એ લોકો જાણી શકે છે બરાબર કયા માસે કેટલો વિકાસ થાય, બરાબર, ક્યારે હૃદય ધબકે છે, બરાબર. આયુર્વેદ શાસ્ત્રમાં તમે જોવો, બરાબર, ભાગવતમ ની અંદર પણ ઉલ્લેખ છે, અને બાકી આયુર્વેદ શાસ્ત્રમાં તમે જો માસાનું માસિક વિકાસ છે, એ તો આપણા ઋષિ મુનિઓ લખી ગયા છે કે આ માસે આટલો જ વિકાસ થાય. અને અત્યારે એક્ઝેક્ટ આવે છે, સોનોગ્રાફીમાં એક્ઝેક્ટ આવે છે, બરાબર, કે ભાઈ આ મહિને હૃદય ધબકે છે, એક્ઝેક્ટલી આવે છે, બરાબર. તમે સુશ્રુત સંહિતામાં જો લખેલું છે કે ભાઈ પ્લાસ્ટિક સર્જરીના પ્રણેતા કોણ છે આખા વિશ્વમાં? આખું વિશ્વ માને છે સર્જરી આપવા વાળા આપણે છીએ. ઓપરેશન પ્લાસ્ટિક સર્જરીની દેન છે સુશ્રુત આચાર્ય આપેલી છે. આનો ઉલ્લેખ ક્યાં છે?
આપણા શાસ્ત્રોમાં છે, પણ આપણને આપણા શાસ્ત્રોમાં એટલો વિશ્વાસ નથી, કારણ કે આપણને શંકા છે. ભગવદ્ ગીતામાં કોઈને વિશ્વાસ નથી અત્યારે, બરાબર. તો આપણે વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે ભગવાન સ્વયં બોલે છે, બરાબર. આ તો આપણે વિચારવું જોઈએ કે આ તો ભગવાનની કૃપા આપણા ઉપર થઈ કે આપણને આ મોકો મળ્યો કે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે જાણવાની કોશિશ કરીએ છીએ. બાકી હજારો મનુષ્ય એવા છે કે જેને ભગવદ્ ગીતાનું જ્ઞાન શું છે એ ખબર નથી, ભગવદ્ ગીતા હાથમાં જ નથી આવતી ને, બરાબર. તો ભગવાન કે છે ને કે મારું ધામ છે એ અલગ છે. ભગવાન પોતે કે છે કે આવી જા દીકરા, ખોટો હેરાન ન થા, મારા અંશ છે તું, બરાબર. મારી ઈર્ષા કરીને ક્યાં સુધી તું દૂર રહીશ, બરાબર. પણ આપણે તો હજી અલગ અલગ ગતકડા કાઢીએ છીએ, પૈસા, કીર્તિ, બરાબર. પર આ બધી ઠીક છે અત્યારે ટેમ્પરરી જીવન માટે બધું બરાબર આપણે કરીએ, પણ સેન્ટરમાં કૃષ્ણને રાખીએ. અને બીજું પરમેનન્ટ માટે પણ કંઈક કરવું પડશે ને, આગળના જન્મ માટે પણ કંઈક કરવું પડશે ને, વાંચવું પડશે. આપણે વાંચશું તો આપણે શ્રદ્ધા આવશે ને. આપણું એજ્યુકેશન, હમણાં કહેતા હતા પાર્થ પ્રભુ, બરાબર, આ બધું કે આપણું એજ્યુકેશન અત્યારે એવા કલ્ચરમાં આપણું થઈ રહ્યું છે, બરાબર. તો આપણે આ બધું વાંચવું પડશે. હવે ખાલી 3 અધ્યાય બાકી છે, હમણાં વાત થઈ, બરાબર. ખાલી 3 અધ્યાય બાકી છે. તો આપણે રીડિંગની હેબિટ પાડો, રોજ થોડું થોડું તમે વાંચો, બરાબર. ખાલી 200 રૂપિયાની ભગવદ્ ગીતા, તમે વિચાર કરો, લગભગ 850 પેજ છે અને બે બાજુ હાર્ડ કહેવાય, હાર્ડ પૂઠું છે, બરાબર. હવે કેમને તમે 850 પેજની કોરી બુક લેવા જાવ ને તોય 200 રૂપિયા ના આવે, બરાબર. તમે વિચાર કરો, એની જગ્યાએ પ્રિન્ટેડ હાયર ક્વોલિટી પેજીસ છે, કોઈ નફો નહીં, કોઈ નુકસાન નહીં, એવા રેટમાં આપણને આ બુક્સ મળતી હોય છે. તો આપણે આ બુક્સ વાંચીએ. અને ઇવન હું તો કહું, તમે 5-5, 10-10 બુક ઘરમાં રાખો, બરાબર. ક્યારે એવો એક કેવો એવો કોઈ પ્રસંગ આવે છે કે જ્યાં કઈ તમારે ભેટ આપવાની થાય છે, તમે ભગવદ્ ગીતા આપો, બરાબર. ટાઈમ બોમ્બ છે, મેં હમણાં કીધું એમ. કદાચ એના ઘરમાં પડી રહેશે ને, એની નેક્સ્ટ જનરેશન કહેવાય કે ખોલશે કે ભાઈ શું છે, જોવા માટે વાંચશે ને એનું જીવન છે આખું પરિવર્તિત થઈ જશે. બહુ જરૂરી છે આ બધું, બરાબર. તો વાંચો. હું તમને વારંવાર શું કામ કહું છું, વાંચો, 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 શંકા કર્યા વગર વાંચો. પ્રભુપાદ કહે છે કે if one studies the Vedas without finding the goal of the Vedas, Krishna is simply wasted his valuable time. શું કે છે, શું કામ બીજી બધી ભગવદ્ ગીતા વાંચવાની હું તમને ના પાડું છું, બીજા શાસ્ત્રો વાંચવાની શું કામ ના પાડું? કારણ કે જનરલી ભગવાને આગળ આપણને કીધું કે વેદેશ સર્વ અહમ એવ વેદ્યો, કે બધા વેદો વાંચીને જાણવા જેવો હું છું, બરાબર. તમે અત્યારે જો કેટલી બધી ભગવદ્ ગીતા છે, બરાબર. કહેવાય કે ઘણા બધા શાસ્ત્રોનું અત્યારે ટ્રાન્સલેશન છે, ઘણા બધા ટ્રાન્સલેટ કર્યું છે, પણ ભગવાનની બાદબાકી કરી દીધી છે. વેદેશ સર્વ અહમ વેદ્યો, બરાબર. તો કે ના, એ ભગવાન જાણવા જેવા નથી એમ. એ તો એક મહાન પુરુષ હતા, કૃષ્ણ હતા, જન્મ થયો અને મરી ગયા, પૂરું. હવે એની વાત નહીં, બરાબર. તો કે ભાઈ આવું મહાભારતનું યુદ્ધ ક્યારેય થયું જ નથી. 5 પાંડવો એટલે બરાબર કોણ? તો કે 5 ઇન્દ્રિયો. કૃષ્ણ એટલે કોણ? તો કે પરમાત્મા, બરાબર. આવી રીતના. અરે ભાઈ, ભગવાન સ્વયં આવ્યા હતા. ભગવાન ભાગવતમાં કહે છે. તો તમે ભગવાનને ના જાણી શકો તો તમે ગમે એટલા વેદો વાંચો, ગમે એટલા શાસ્ત્ર વાંચો, કારણ કે જે હાર્દ છે એની તમે જો બાદબાકી કરો, તમારો ટાઈમ વેસ્ટ છે. એટલે આવી બુકો આપણે ક્યારેય નહીં વાંચવાની. ભગવાનના શાશ્વત ભક્તો દ્વારા જે બુકતો હોય, જે બુક્સ હોય, એ વાંચવી જોઈએ, જેમાં ભગવાનને હાઇલાઇટ કરેલા હોય, ભગવાનની ભક્તિને હાઇલાઇટ કરેલી હોય, એ વાંચવી જોઈએ. કે જે બુક્સ વાંચીને આપણે ભગવાન તરફ આગળ વધી શકીએ તો કામનું, બરાબર. હવે ભગવાન કહે છે કે ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયાનગ. મયાનગ, અનગ એટલે શું? લલિત કુમાર વેદ પ્રભુ, અનગ એટલે શું? હરે કૃષ્ણ. અનગ એટલે શું? નિષ્પાપ. નિષ્પાપ. વારંવાર ભગવાન સર્ટિફિકેટ આપે છે અર્જુનજીને, બરાબર. કે ભાઈ અનગ, તું નિષ્પાપ છો, બરાબર. એતદ બુદ્ધદ્વા બુદ્ધિમાનસ કૃત કૃત્યશ્ચ ભારત. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે, બુદ્ધિમાન થઈ જાય છે, તેના પ્રયાસો છે સંપૂર્ણ થઈ જાય છે. ભગવદ્ ગીતા સમજવા માટે આપણે અર્જુનજી પ્રત્યે ખૂબ જ અહોભાવ આપણને હોવો જોઈએ. બીજા ભક્તો પ્રત્યે તો હોવો જ જોઈએ, પણ ભગવાન આ વારંવાર અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે, તો અર્જુન પ્રત્યે તો ખાસ આપણને કહેવાય કૃતજ્ઞતા હોવી જોઈએ, અહોભાવ હોવો જોઈએ, આપણે પ્રેમ હોવો જોઈએ. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને ઇઝીલી આપણા કહેવાય મગજમાં થાય, બરાબર. બાકી ભગવાનને, એના ભક્તોને કહેવાય આપણે ગ્લોરીફાય કરીએ અથવા કોઈ ગ્લોરીફાય કરીએ, ભગવાનને ખૂબ ગમે, બરાબર. બાકી ભગવાન તો સેકન્ડમાં યુદ્ધ પૂરું કરી શકતા હતા ને. શું કામ એને કીધું અર્જુનને કે ભાઈ તું તો નિમિત્ત માત્ર ભવ્ય કહેવાય સવ્ય સાચીન, બરાબર. નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચીન, કે ભાઈ તું ખાલી નિમિત્ત માત્ર છો, ખાલી યશ અર્જિત કર. શું કામ? ભગવાનને ગમે છે, બરાબર. ભગવાન કહે છે કે સર્વાધિક ગુપ્ત ભાગ છે. આ જાણવાથી શું થાય? તો કે આપણા પ્રયત્નો છે પૂર્ણ થાય, બરાબર.
તો ભગવદ્ ગીતા વાંચીએ, જપ કરીએ, આપણા બાળકોને આપણે આ જ્ઞાન આપીએ, તો આપણે ધીમે ધીમે આમાંથી બહાર નીકળીએ. ચેન્ટ એન્ડ બી હેપી. તો આ અધ્યાય ખૂબ સુંદર અધ્યાય, ખૂબ સરસ અધ્યાય વક્તવ્યનું પૂર્ણ કરું છું. બોલવામાં કઈ અતિરેક થયો હોય તો માફી ચાહું છું. હરે કૃષ્ણ.